नमस्कार। राज्य कक्षाना श्रेष्ठ पशुपालक पुरस्कार वितरण समारोह 2023 तथा केंद्र पुरस्कृत योजना हेठ राज्य में मोबाइल वेटरनरी यूनिट ना लोकार्पण माटे नेशनल फोरेंसिक साइंस यूनिवर्सिटी गांधीनगर खाते आयोजित समारोह में आप सौनु स्वागत करता हूं। हर्ष अने गर्वनी लागणी अनुभवु छु। आजे देश में वार्षिक दूधना उत्पादन नो मूल्य 9,32,00,000 करोड़ थी पण वधु छे, जे डांगर अने घऊना संयुक्त मूल्य करता पण वधु थवा जाय छे। खास करीने नाना खेडूतो डेरी क्षेत्रना सौथी मोटा लाभार्थीओ छे अने तेथी ज डेरी अने पशुपालनना क्षेत्रो माननीय वडाप्रधान श्री नरेन्द्रभाई मोदीजीना हृदय खूब नजीकना क्षेत्रों रहा है। आजना आ बहुलक्षी कार्यक्रम में समाविष्ट बाबतों आप सौना नम्र ध्यान मुकता विभाग सचिव तरीके हर्ष ने गौरव अनुभव छु। पशुपालकों ने गाम बैठा पशु सारवार सेवाओं मिली रहे ते माटे राज्य सरकार द्वारा 10 गाम दीठ एक मोबाइल पशु दवाखाना योजना हेठ 460 मोबाइल पशु दवाखाना सुविधा राज्य सरकारे उभी करेल छे। आ प्रकारनी पशु सारवारनी सुविधा नो वधु गामोने लाभ आपी शकाय ते माटे भारत सरकारे अपना राज्यने 127 मोबाइल वेटनरी यूनिट शुरू करवा माटे आपेल सहाय थकी आजे प्रथम तबक्के 25 यूनिटनी लोकार्पण थवानुं छे। पशु पोषण, पशु रहेठाण, पशु संवर्धन, पशु स्वास्थ्य अने पशु मावजतमां उच्च कोटीना अभिगम अपनावी वैज्ञानिक ढबे पशुपालन व्यवसाय करी रहेला श्रेष्ठ पशुपालकों ने वर्ष 2015 थी पुरस्कार अने प्रमाणपत्र आपवामां आवे छे। जे पैकी आजना आ कार्यक्रममां राज्य कक्षाना 3 श्रेष्ठ पशुपालकों ने रोकड़ इनाम अने प्रमाणपत्रो एनायत करवामां आवनार छे। भारत सरकारनी 100% सहाय थी 318 बेरोजगार युवानोने कृत्रिम बीजदान माटे तालीम आपी मैत्री मल्टीपर्पज आर्टिफिशियल इन्सेमिनेशन टेक्निशियन इन रूरल इंडिया कार्यक्रम तरीके कार्यान्वित करवामां आवी रह्या छे, जेमां पशुपालकों ने घर आंगणे कृत्रिम बीजदानी सुविधा उपलब्ध करावानो अने युवानोने ग्राम्य कक्षाए रोजगारीनी तक पूरी पाड़वानो केन्द्र सरकारनो आशय छे। पशु संवर्धननी सुविधाओ माटे कृत्रिम बीजदानी चावीरूप कामगीरी करी रहेला उपकेन्द्र अने जूथ मथकना 20 नवनिर्मित मकानों आजे महानुभावना हस्ते लोकार्पण थवानुं छे। राज्यमां पशु चिकित्सा, पशुपालन अने डेरी क्षेत्रमां शिक्षण, संशोधन अने विस्तरणनी कामगीरी माटे कार्यरत कामधेनु यूनिवर्सिटीमां नवी निमणूक पामेल उम्मीदवारोने पण आजे निमणूकना हुकमो करवामां आवी रह्या छे। पशु चिकित्सा अधिकारी वर्ग 2 निमणूक माटे पसंद थयेल उम्मीदवारोने पण आजे निमणूक हुकमो आपवामां आवी रह्या छे। आ प्रसंगे गुजरात राज्य ने तमाम क्षेत्र में अग्रेसर बनावामां मक्कम संकल्प साथे काम करी रहेला राज्यना परम आदरणीय मुख्यमंत्री श्री भूपेन्द्र भाई पटेल साहब ने हूँ हृदयपूर्वक आवकारु छु। आपनी प्रेरणादायी उपस्थिति थी अत्रे उपस्थित 100 पशुपालकों ने खूब प्रोत्साहन मळ्युं छे। केन्द्र सरकार में पशुपालन, डेरी अने मत्स्योद्योग मंत्रालय नेतृत्व करी रहेला माननीय केन्द्रीय मंत्री श्री परषोत्तम रूपाला साहेब पोताना अति व्यस्त कार्यक्रमों की वच्चे आपणे सौने प्रोत्साहन आपवा उपस्थित छे त्यारे तेमनुं पण हूँ खूब खूब हार्दिक स्वागत करूं। राज्यना पशुपालकोना कल्याण माटे हर हमेश चिंता करी रहेला माननीय मंत्री श्री राघवजी पटेल साहब नु पण आ तबक्के आवकारता आनंद अनुभवुं छुं। राज्यना पशुपालन नियामक तेमज पशुपालन खाताना समग्र राज्यना अधिकारीओ, आमंत्रित मेहमानो, प्रिंट अने इलेक्ट्रॉनिक मीडियाना पत्रकार मित्रो अने जेना विना आ कार्यक्रमनुं आयोजन शक्य नथी तेवा मारा वहेला पशुपालक भाईओ बहेनो तमामनो आ कार्यक्रममां स्वागत छे। अने पशुपालन व्यवसायमां नोंधपात्र कामगीरी करी पुरस्कार मेळवा जई रहेला तेमज समग्र राज्यमांथी पधारेला पशुपालकोने
खूब अभिनंदन पाठू छू। जय हिंद, जय जय हिंद। खूब खूब आभार एके राकेश साहेब नो। हवे आपणे मान्य महानुभाव जे अत्रे उपस्थित छे एमनो स्वागत करीशुं। एमां खास आप सौने जे वात करी प्रमाणे मिल्क बास्केट के जे आपणे आपणा पशुओना दूध बना एमांथी दूध ने उत्पादन माथी बनावेलू छे एनाथी महानुभावोनु आपणे स्वागत करीशुं। एमां सौ प्रथम हुं विनंती करीश श्री एके राकेश साहेब आपणा अधिक मुख्य सचिव श्री ने मान्य मुख्यमंत्री श्री भूपेन्द्रभाई पटेल साहेबना स्वागत अने अभिवादन माटे साहेब एमनुं स्वागत अने अभिवादन करीश। साहेब एक मिल्क बास्केट जे छे दूध अने दूधनी बनावट साहेब एनाथी आपणे पाछा आंगणवाड़ीना बाळकोने आ पहोंचाड़ी अने एनाथी एना बाळकोनुं पोषण वधारशुं। साहेब वजन वधारे छे एनी साथे साथे आपणे मोबाइल बेटरी युनिट एनुं एक प्रतिकृति बनावी छे ए साहेब एक प्रतिकृति ए पण आपणे एमने साहेबने आपशुं साहेब प्लीज अने स्मृति चिन्ह पण अर्पण करीने साहेबनुं अभिवादन आपणे करशुं। साहेब आज वाननું આપણે લોકાર્પણ કરવા જઈ રહ્યા છે એની પ્રતિકૃતિ છે। ખૂબ ખૂબ આભાર। હવે આ શૃંખલામાં માન્ય કેન્દ્રીય પશુપાલન મંત્રી શ્રી પરસોત્તમભાઈ રૂપાલા સાહેબનું આપણે સ્વાગત અને અભિવાદન કરશું। એના માટે પશુપાલન નિયામક શ્રી ડોક્ટર ફાલ્ગુની મેડમને હું વિનંતી કરું છું સાહેબનું અભિવાદન। એમને સાહેબને પણ મિલ્ક બાસ્કેટ મોબાઈલ વેટરનરી યુનિટની પ્રતિકૃતિ અને સ્મૃતિ ચિહ્ન આપણે અર્પણ કરશું। મેડમ ફોટોગ્રાફ કઈ બસ સાહેબને પણ મોબાઈલ વેટરનરી યુનિટની પ્રતિકૃતિ અને મેમ તો આપણે સ્મૃતિ ચિહ્ન અર્પણ કરશું। આ સાહેબ એ રીતે બનાવવામાં આવ્યું છે કે આપ એને ટેબલ પર રાખીને એને ઉપયોગ કરી શકો કે પેન હોલ્ડર તરીકે મોબાઈલ પણ રહી શકે એની અંદર એક આ મલ્ટીપર્પઝ રાખેલું છે। ખૂબ ખૂબ આભાર સાહેબનો। આ શૃંખલામાં આપણે આપણા રાજ્યના કૃષિ અને પશુપાલન મંત્રી શ્રી આદરણીય રાઘવજીભાઈ પટેલ સાહેબનું સ્વાગત અને અભિવાદન કરશું। એના માટે હું વિનંતી કરીશ એનએસ કિલાવાલા સાહેબ કુલપતિ શ્રી કામધેનુ યુનિવર્સિટીને। ખૂબ જ તાળીઓના ગડગડાટથી વધાવી દઈશું કારણ કે આપણા ગુજરાતના પશુપાલકોના એક પરિવારના સાહેબ વડા છે। મોબાઈલની પ્રતિકૃતિ અને સ્મૃતિ ચિહ્ન પણ અર્પણ કરવાનું રહેશે। ખૂબ ખૂબ આભાર બંને સાહેબશ્રીઓનો। હવે આપણે આપણા અધિક મુખ્ય સચિવ શ્રી એ કે રાકેશ સાહેબનું સ્વાગત અને અભિવાદન કરશું। એના માટે ફરીથી હું પશુપાલન નિયામક શ્રી ડોક્ટર ફાલ્ગુની મેડમને વિનંતી કરીશ। સ્મૃતિ ચિહ્ન અને મોબાઈલ વેટરનરી યુનિટની પ્રતિકૃતિ પણ મેડમ અર્પણ કરશે। ત્યારબાદ આ શૃંખલામાં ખૂબ ખૂબ આભાર સાહેબ મેડમ શ્રી એનએચ કેલાવાલા સાહેબ એનએચ કેલાવાલા સાહેબનું આપણે સ્વાગત અને અભિવાદન કરશું। એના માટે જસવંત પ્રજાપતિ સાહેબ સીઓ ચીફ ઓપરેટિંગ ઓફિસર ને વિનંતી કરીશ કે કેલાવાલા સાહેબનું આપ અભિવાદન કરશો। હવે અત્રે પધારેલ મહિલા અને બાળ વિકાસ માંથી મુખ્ય સેવિકા બહેનો છે એમને હું વિનંતી કરીશ કે સ્ટેજ પર આવીને મહાનુભાવોના હસ્તે આ મિલ્ક બાસ્કેટ આપ સ્વીકારી અને જે ભૂલકાઓ જે છે આંગણવાડીના એના સુધી પહોંચાડવા માટે મહાનુભાવોને વિનંતી કરીશ કે આજ મિલ્ક બાસ્કેટ આપણે આપણા આંગણવાડીના બાળકોના ઉપયોગ માટે આપણે એમને આપીશું। ખૂબ ખૂબ આભાર તમામ મહાનુભાવશ્રીઓનો। હવે હું વિનંતી કરીશ આજના પ્રાસંગિક ઉદબોધન માટે આપણા પશુપાલન પરિવારના વડા અને રાજ્યના કૃષિ અને પશુપાલન મંત્રી શ્રી રાઘવજીભાઈ પટેલ સાહેબને એમના પ્રાસંગિક ઉદબોધન માટે સાહેબ પ્લીઝ।
राज्य पशुपालन खाता द्वारा आयोजित केंद्र सरकार पुरस्कृत मोबाइल वेटरनरी यूनिट ना लोकार्पण श्रेष्ठ पशुपालक पुरस्कार वितरण समारोह अने अन्य बहुहेतु कार्यक्रमों अनुसंधाने योजायेला कार्यक्रम में अपनी वच्चे उपस्थित रहेला राज्यना लोकलाडीला मुद्दु अने मकम अने जेने प्राणी मात्र प्रत्ये दया भाव छे एवा अमारा सन्माननीय मुख्यमंत्री आदरणीय श्री भूपेन्द्रभाई पटेल साहेब अपना गुजरात ना पनोता पुत्र वर्षो सुधी जेने गुजरात ना वहीवटी क्षेत्रे उत्तम कामगिरी करी छे एवा केंद्र ना पशुपालन मत्स्योद्योग अने डेरी विकास खाता ना केबिनेट मंत्री आदरणीय श्री परसोत्तम भाई रूपाला साहेब खाता ना अधिक मुख्य सचिव श्री एके राकेश जी अमारा पशुपालन खाता ना नियामक श्री फाल्गुनीबेन ठाकर कामधेनु यूनिवर्सिटी ना वाइस चांसेलर श्री केलावाला जी पशुपालन खाता ना उपस्थित सब अधिकारी श्रीओ प्रेस मीडिया मित्रों अने राज्य भर मांथी उपस्थित रहेला सब पशुपालक भाईओ अने बहनो मने आजे कहता खूब आनंद अने गौरव नी लागणी थाय छे के तत्कालीन मुख्यमंत्री अने गुजरात ना पनोता पुत्र नरेंद्र भाई मोदीए ज्यारे तेओ गुजरात ना मुख्यमंत्री हता त्यारे राज्यना पशुपालकोनी जे समस्याओ खास करीने पशुओनी सारवारनी समस्या पशुओनी ओलाद सुधारणानी समस्या पशुपालकोनी आवकनी समस्या आ बधी समस्याओनो ऊंडो अभ्यास करी અને નરેન્દ્રભાઈ મોદીએ પોતે જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારથી પશુપાલકોના સર્વાંગી ઉત્કર્ષ માટે અનેકવિધ યોજનાઓ દાખલ કરી. તમને બધાને જાણ હશે કે આપણે એ વખતે પશુ દવાખાના જૂજ હતા અને કોઈ પશુપાલકનું પશુ બીમાર પડ્યું હોય તો એને પશુ દવાખાને લઈ જવું એ કેટલું મુશ્કેલ છે એ પશુપાલન ક્ષેત્રે કામ કરતા લોકોને ખબર પડે. આપણા સંતોષીબે નરેન્દ્રભાઈ મોદીને આ બધી ખબર હતી અને એટલા માટે એણે એ વખતે પશુ આરોગ્ય મેળાઓ શરૂ કર્યા. પશુ આરોગ્ય મેળા યોજાય, પશુ ડોક્ટરો તમામ દવા સાધનો સાથે હાજર રહે, પશુપાલકોના પશુઓને સારવાર મળે, જરૂર પડે તો ઓપરેશન પણ થાય, આવી વ્યવસ્થા નરેન્દ્રભાઈ મુખ્યમંત્રી બન્યા ત્યારથી ગુજરાતમાં શરૂ થઈ છે પશુ આરોગ્ય મેળાના નામે. હજારોની સંખ્યામાં આપણે આવા મેળાઓ કર્યા અને એના કારણે પશુપાલકોના પશુઓને ઘર આંગણે સુવિધાઓ મળી. એનાથી આગળ વધી અને આપણા પશુઓને ખરવાસા મોવાસા જે રોગો લાગુ પડે છે એના માટે રોગ પ્રતિકારક શક્તિ પશુઓમાં વધે એના માટે નરેન્દ્રભાઈ જ્યારે વડાપ્રધાન થયા ત્યારે સમગ્ર દેશમાં યોજના લાગુ પાડી કે કેન્દ્ર સરકારના ખર્ચે 100% રસીકરણ કરી અને આપણું એક પણ પશુ આ રોગનો ભોગ ન બને એ જોવા માટેની દરકાર પણ નરેન્દ્રભાઈ મોદીએ લીધી. અને આ કેલાવાલા સાહેબ બેઠા છે એ કામધેનુ યુનિવર્સિટીના વીસી જે વાઇસ ચાન્સેલર પશુઓની ઓલાદ સુધારણા હોય એના ડોક્ટરો તાલીમ આપવાની હોય કોઈ નવું સંશોધન કરવાનું હોય તો એના માટે સમગ્ર દેશમાં
નરેન્દ્રભાઈ મોદીએ પશુપાલકોના હિતમાં રાજ્યના પશુપાલન ક્ષેત્રના વિકાસ માટે કામધેનુ યુનિવર્સિટી નામની યુનિવર્સિટી દેશમાં સર્વપ્રથમ નરેન્દ્રભાઈએ શરૂ કરાવી અને નરેન્દ્રભાઈના ચીલે ચાલી અને ત્યાર પછીની તમામ સરકારો જે ભારતીય જનતા પાર્ટીની જ હોય છે એ સરકારો અને આજના અમારા સન્માનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની આગેવાની હેઠળની આ સરકાર પશુપાલકોના સર્વાંગી વિકાસ માટે તમામ પ્રકારની કામગીરી કરી રહી છે. મિત્રો, છેલ્લે તમને બધાને ખબર છે કે દેશના ઘણા બધા રાજ્યોમાં લંપી નામનો એક રોગ આવ્યો અને આ લંપી રોગના કારણે ગૌવંશ ગાય હોય, બળદ હોય, વાછડી હોય, વાછડો હોય એને આ લંપી રોગ લાગુ પડે. સારવાર જો ન મળે તો મરણને સરળ થાય. મને કહેતા આનંદ થાય છે કે આ રાજ્યમાં લંપી રોગ વખતે અમારા સન્માનીય મુખ્યમંત્રી શ્રી આપને બોલાવીને કીધું કે ગમે તેટલો ખર્ચ થાય, ગમે એ કરવું પડે, અમારી મંજૂરીની અપેક્ષા એ તમે કામ કરો. રાજ્યમાં એક પણ પશુ, એક પણ ગૌવંશ આ લંપી રોગનો ભોગ ન બનવો જોઈએ. અને પરિણામ એ આવ્યું, અમને તમામ મંજૂરી મળી, તમામ મદદ મળી, તમામ માર્ગદર્શન મળી. સાહેબ અઠવાડિયે અઠવાડિયે મીટિંગ ફરી રિવ્યુ લેવા માંડ્યા. સમગ્ર દેશમાં જે આ ગૌવંશનો મૃત્યુ આ લંપી વખતે જે થયો એના 10% મૃત્યુ ગુજરાતમાં નથી થયા. 96 લાખ જેટલો ગૌવંશ છે, એમાં 63 લાખ જેટલા આ ગૌવંશના જે પશુઓ છે એને આપણે રસીકરણ કર્યું. એના પરિણામે લંપી નામના મહાભયાનક રોગથી આપણે ગૌવંશને બચાવી શક્યા. એનો શ્રેય જો કોઈને જાતો હોય તો ભારતીય જનતા પાર્ટીની સરકાર અને અમારા સન્માનીય મુખ્યમંત્રી અને અમારા પશુપાલન ખાતાને જાય. મિત્રો, આજે જયારે રૂપાલા સાહેબ છે ત્યાં તો મોસાણી જમણના મા પીરસનારી છે, પોતે ગુજરાતના છે, અહીંનો એને પૂરો અનુભવ છે. આપણે પશુપાલન ખાતામાં જે માગી એ કેન્દ્ર તરફથી આપણને મદદ કરે છે અને એના પ્રયત્નોના પરિણામે આપણને 127 જેટલી એનિમલ એમ્બ્યુલન્સ 10 ગામ દીઠે, કારણ કે આપણે દરેક ગામડે પશુ દવાખાના નથી ખોલી શકતા, તો 10 ગામ દીઠે એનિમલ એમ્બ્યુલન્સ 108 જે આપણે આવે છે માણસની સારવાર માટેની, એ પ્રકારની આ 1962 એનિમલ એમ્બ્યુલન્સ એનું નામ આપ્યું છે. એ કેન્દ્ર સરકાર દ્વારા આપણને 127 ભેટ આપી છે. એ પૈકીની આજે 25 એનિમલ એમ્બ્યુલન્સનું આજે આપણે લોકાર્પણ કરવાનું. રાજ્યના પશુપાલન ક્ષેત્રે પશુપાલકોને પ્રોત્સાહન મળે, શ્રેષ્ઠ પશુઓ જે બનાવવા હોય તો એના માટે માર્ગદર્શન મળે, એના દ્રષ્ટાંત દેવાય, એના માટે રાજ્ય સરકાર દર વર્ષે રાજ્ય કક્ષાએ, જિલ્લા કક્ષાએ, તાલુકા કક્ષાએ શ્રેષ્ઠ પશુપાલકોને ઇનામ આપતી હોય. આજે રાજ્યના શ્રેષ્ઠ પશુપાલકોને પણ આપણે ઇનામ આપવાના છે. ગણેશ પશુ સુધારણ યોજનાના ઉપકેન્દ્રો એટલે કે એના મકાન માટે આપણે 21 કરોડ રૂપિયાના બજેટમાં જોગવાઈ કરી છે અને એ પૈકી 81 જેટલા મકાનો પૈકી 20 જેટલા મકાનો બની ગયા છે જુદા જુદા વિસ્તારના ગ્રામ્ય ક્ષેત્રે. આ તમામ મકાનોનું લોકાર્પણ પણ આજે આ મહાનુભાવોના વરદ હસ્તે કરવાનું છે. ઘર આંગણે પશુપાલકો ને એના પશુઓને ગર્ભધારણ કરાવી શકાય, નાની મોટી તકલીફમાં ઘર આંગણે એને મદદ મળી શકે એના માટે આ ક્ષેત્રમાં કામ કરતા કાર્યકરોને પશુપાલન ખાતું તાલીમ આપે છે. કઈ રીતે બીજદાન કરાવવું, કઈ રીતે પશુપાલકોના નાના મોટા પશુઓને જે રોગ થાય એમાં સારવાર આપી અને ઘર આંગણે મદદરૂપ થાય એના માટેની એને પ્રાથમિક તાલીમ આપવામાં આવે છે
અને તાલીમ કીટ આપવામાં આવે છે કે જેના માધ્યમથી એ પશુપાલકોને ત્વરિત મદદરૂપ થઈ શકે એવા મૈત્રી કાર્યકરો જેનું નામ આપવામાં આવ્યું છે એવા મૈત્રી કાર્યકરોને આજે પ્રમાણપત્ર વિતરણનો પણ કાર્યક્રમ છે મેં કીધું એમ પશુપાલન ક્ષેત્રનો રાજ્યમાં સર્વાંગી વિકાસ થાય એના માટે શિક્ષણ એના માટે સંશોધન એના માટેની તાલીમની જે વ્યવસ્થા કરી રહી છે એ કામધેનુ યુનિવર્સિટીમાં જરૂરી પ્રાધ્યાપકો અને જરૂરી સ્ટાફ છે એની નિમણૂકના પત્ર પણ આજે આ મહાનુભાવોના હસ્તે આપણે આપવાના છીએ અને રાજ્યના પશુપાલન ક્ષેત્રે પશુપાલકોને સારી આરોગ્ય વિશેષ સેવાઓ મળી રહે એના માટે પશુ ડોક્ટરોની પણ જરૂર પડે એટલે અહીંયા 40 જેટલા પશુ ડોક્ટરોને નિમણૂક પત્રો પણ માનનીય મુખ્યમંત્રીના હસ્તે આપણે આપવાના છે એમ બહુ હેતુસર આજે જ્યારે આ કાર્યક્રમ રાખ્યો છે અને આપણા યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી આ દેશના પશુપાલકોને આત્મનિર્ભર બનાવવા માંગે છે હમણાં જ અમારા અધિક મુખ્ય સચિવ શ્રી જે શ્વેત ક્રાંતિની વાત કરી કે દૂધનો જે વ્યવસાય છે એ ડાંગર અને ઘઉં બેનું સંયુક્ત ઉત્પાદન થાય ને એની જે કિંમત થાય એના પર ઘણો બધો એનાથી પણ મોટો આ વ્યવસાય આ વ્યવસાય વધુ વધુ રાજ્યમાં વિકસે આમ તો ગુજરાત શ્વેત ક્રાંતિ છે તે દેશમાં ખૂબ આગળ છે પણ હજી વધુ આગળ વધે આપણા પશુપાલક ભાઈઓ હજી આત્મનિર્ભર બને એની આવક ડબલ થાય એના પશુઓને યોગ્ય સારવાર મળી રહે સારી ઓલાદના પશુ ઉત્પન્ન થાય આ બધી કામગીરી જોવાની જવાબદારી અમારા પશુપાલન ખાતાની છે સન્માનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની આગેવાની હેઠળ અમારી સરકાર અમારા અધિકારીઓ અમારા સચિવ હોય પશુપાલન નિયામક હોય કે કામધેનુ યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર હોય કે અમારા ખાતાના અધિકારીઓ આ તમામ લોકો આ ક્ષેત્રે જ્યારે ઉત્કૃષ્ટ કામગીરી કરી રહ્યા છે ત્યારે આજે રાજ્યના તમામ વિભાગોમાંથી પશુપાલન ક્ષેત્રે વ્યવસાય કરનાર કામ કરનાર આટલી મોટી સંખ્યામાં સૌ પશુપાલક ભાઈ બહેનો આવ્યા છો ત્યારે રાજ્યના પશુપાલન ખાતાના મંત્રી તરીકે તમને હું આવકારું છું અને અમારા સન્માનીય ભૂપેન્દ્રભાઈ પટેલને આ માર્ગદર્શન હેઠળ અમારું ખાતું રાજ્યના પશુપાલન ક્ષેત્રના સર્વાંગી વિકાસ માટે તમામ પ્રયત્નો કરી રહ્યું છે આપણા દેશના યશસ્વી વડાપ્રધાન અને દુનિયાના સર્વોચ્ચ લોકપ્રિય નેતા નરેન્દ્રભાઈ મોદીની માર્ગદર્શન હેઠળ પશુપાલક ભાઈઓને આત્મનિર્ભર બનાવવા એની આવક ડબલ કરવી અને આ પશુપાલકોના પશુઓને તમામ પ્રકારની સેવાઓ પૂરી પાડવી એના માટેનું જ્યારે અમારું ખાતું કામ કરી રહ્યું છું ત્યારે તમે આટલી મોટી સંખ્યામાં આવ્યા એના માટે તમારા બધાનું હું હૃદયપૂર્વક સ્વાગત કરું છું અને આશા રાખું કે આપણે બધા સાથે મળી અને રાજ્યનો પશુપાલન ક્ષેત્રે સર્વાંગી વિકાસ થાય એના માટે સાથે મળીને કામ કરશું એ જ અભ્યર્થના સાથે સૌનો આભાર અસ્તુ ભારત માતા કી જય ખૂબ જ જુસ્સાભેર પ્રવચન માટે માન્ય મંત્રી શ્રી રાઘવજી પટેલ સાહેબનો ખૂબ ખૂબ આભાર અને સાહેબ હવે પશુપાલન ખાતું અને સર્વ પશુપાલકો વતી આપ સૌ આપણે હું ખાતરી આપું છું કે અંતરોતર અમે પ્રગતિ કરીશું હવે આજના કાર્યક્રમના આરંભ તરફ આપણે આગળ વધશું મોબાઈલ વેટનરી યુનિટના લોકાર્પણ માટે માન્ય મુખ્યમંત્રી શ્રીને હું વિનંતી કરીશ સાહેબ પોઈન્ટરથી ક્લિક કરીને આપ એનું ઉદઘાટન કરશો અને ત્યારબાદ આપણે કી એની એટલે કે એમ્બ્યુલન્સની ચાવી પણ સાહેબના હસ્તે અર્પણ કરાવશું આપણે તાળીઓના ખૂબ ખૂબ ગડગડાટથી બજાવી લઈશું એમ્બ્યુલન્સની ચાવી એક્સેપ્ટ કરવા માટે હું સૌ પ્રથમ વિનંતી કરીશ ડોક્ટર મુકેશ ચાવડા પ્રોજેક્ટ કોઓર્ડિનેટર 1962 એમ્બ્યુલન્સની ચાવી અર્પણ કરીને સાહેબ એનું લોકાર્પણ કરશે આપણે પ્રતિક સ્વરૂપે 3 કરી શકીશું આ તબક્કે કેન્દ્ર સરકારનો આપણે ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ ખૂબ જ તાળીઓના ગડગડાટથી વધાવીએ રૂપાલા સાહેબ ને આપો સાહેબ પ્લીઝ
ત્યારબાદ ભૂપેન્દ્રસિંહ કુવાર અને સંજય કણઝારિયા ફટાફટ આ બાજુ રાઘવજીભાઈ પટેલ સાહેબ ના હસ્તે આપણે સ્વીકારીશું બધા સાહેબ ને પેલા ભાઈ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ ને વિનંતી કરીશ કે સાહેબ રાજ્ય કક્ષાનો પ્રથમ આ પુરસ્કાર ભાઈ શ્રી પોતાનો બોમ્બે નો ગાર્મેન્ટ નો સાહેબ ઉદ્યોગ છોડીને પશુપાલન માં જોડાયા છે 50,000 રૂપિયા નો ચેક એમને આપણે અર્પણ કરવા જઈ રહ્યા છીએ અને પ્રમાણપત્ર બીજા નંબરે પંકજભાઈ નારાયણભાઈ ગાવિત તૈયાર રહેશે સાહેબ આ પંકજભાઈ નારાયણભાઈ ગાવિત પંકજભાઈ નારાયણભાઈ ગાવિત બીજા નંબરે પરેશભાઈ ને ખૂબ ખૂબ અભિનંદન ખૂબ જ તાળીઓના ગડગડાટ થી વધાવીએ પંકજભાઈ નારાયણભાઈ ગાવિત બીજા નંબરે 30,000 રૂપિયાનો ચેક અને પ્રમાણપત્ર એનાયત થશે સાહેબ ખૂબ જ આદિવાસી વિસ્તારમાં આ ડિપ્લોમા મિકેનિકલ કરેલા ભાઈ છે પણ પશુપાલનમાં ખૂબ જ પ્રગતિ કરી છે અને એની રાજ્ય સરકાર નોંધ સહર લીધી છે ત્રીજા નંબરના ડોક્ટર હેમાબેન ડોક્ટર હેમાબેન મોદી સાહેબ આ હોમિયોપેથી ડોક્ટર છે એમના પતિ શ્રી પણ ફિઝિશિયન છે અને સાહેબ એમણે આઉટ ઓફ બોક્સ આ એમણે એક પશુપાલનની પ્રવૃત્તિ અપનાવેલી છે અને એની રાજ્ય સરકારે નોંધ લીધી છે સાહેબ એમને આપણે 20,000 રૂપિયાનો ચેક અને પ્રમાણપત્ર એનાયત કરી રહ્યા છીએ ત્યારબાદ નવનિયુક્ત પશુ ચિકિત્સા અધિકારીઓ તૈયાર રહેશે 1, 2 અને 3 સાહેબ 36 પશુ ચિકિત્સા અધિકારીઓને આજે આપણે નિમણૂક પત્ર એનાયત કરી રહ્યા છીએ પ્રમાણપત્ર પણ એમને આપવાનું થશે નવનિયુક્ત પશુ ચિકિત્સા અધિકારી પૈકી ડોક્ટર વિશાલગીરી જસવંતગીરી ગોસ્વામી સાહેબ 36 પશુ ચિકિત્સા અધિકારી છે એ પૈકીના 3 ને આપણે અહીંયાથી આપણે આપી રહ્યા છીએ નિમણૂક પત્રો ત્યારબાદ પ્રતિકકુમાર ચંપકલાલ જોશી પશુ ચિકિત્સા અધિકારી વર્ગ 2 માં નિમણૂક પામે છે દિવાળીના આ અવસરે એમને ખૂબ ખૂબ શુભેચ્છાઓ અને ડોક્ટર સ્નેહાબેન પ્રવીણકુમાર મોઢ પશુ ચિકિત્સા અધિકારી વેટરનરી ઓફિસર વર્ગ 2 ડોક્ટર સ્નેહાબેન પ્રવીણકુમાર મોઢ સાહેબ અમારા ક્ષેત્રમાં હવે દીકરીઓ પણ આગળ આવવા લાગી છે ત્યારબાદ કામધેનુ યુનિવર્સિટીના નિમણૂક પત્રો એનાયત કરીશું એમાં તૈયાર રહેશે ડોક્ટર અંશુ હાલાવત કામધેનુ યુનિવર્સિટીના નિમણૂક પત્રો એનાયત થશે ડોક્ટર અંશુ રામપાલસિંહ અહેલાવત પ્રોફેસર તરીકે સાહેબ નિમણૂક આપી રહ્યા છે કામધેનુ યુનિવર્સિટી ત્યારબાદ ડોક્ટર ઠુમર મીત નયનભાઈ આસ્ટન પ્રોફેસર ઠુમર મીત નયનભાઈ ત્યારબાદ ત્રીજા નંબરે છે પરમાર અનિરુદ્ધ ત્યારબાદ મૈત્રી મલ્ટી પર્પઝ એઆઈ વર્કર ને આપણે કિટ એનાયત કરીશું એ કોણ છે નહીં નિમણૂક સાહેબ ના આસ્ટન પ્રોફેસર તરીકે છે સાહેબ
मैत्री ने अपने साहब कीट आपीशु एम सौथी पहला पृथ्वी सिंह मानसिंह मकवाड़ा अरे मैडम कीट आप साहब आप जे नीचे कीट जोई ने आया एना अमुक साधनों अने एनी बेग आपणे अने एनु प्रमाणपत्र तालीम नु आपणे अर्पण करी रह्या छीए ત્યારબાદ વિપુલભાઈ ધરમસિંહભાઈ દેસાઈ ત્યારબાદ સાહેબ હવે ઘનિષ્ઠ પશુ સુધારણા યોજનાના નવનિર્મિત મકાનો છે અચ્છા ભાઈ પ્લીઝ વિપુલભાઈ ધરમસિંહભાઈ દેસાઈ પેલા દેસાઈ ના વિપુલભાઈ ને આવો વિપુલભાઈ દેસાઈ ખૂબ ખૂબ આભાર સાહેબ આ પણ કેન્દ્ર સરકારની યોજના સાહેબ રૂપાલા સાહેબનો આપણે આભાર માનીએ છીએ રાજ્ય સરકાર વતી હવે આપણે ઘનિષ્ઠ પશુ સુધારણા યોજનાના વિશેષ મકાનો જે છે એના લોકાર્પણ માટે માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબને હું વિનંતી કરીશ આપ જ આપણે સૌ ખૂબ જ તાળીઓના ગડગડાટથી વધાવી દઈશું ખૂબ જ આભાર આ એક ઝલક છે સાહેબ જે મકાનો બનાવેલા છે અને આપ બેસીને જોઈ શકો છો ત્યારબાદ આપણે આપણા જ ગુજરાતના પનોતા પુત્ર અને કેન્દ્રીય પશુપાલન મંત્રી શ્રી પરસોત્તમભાઈ રૂપાલા સાહેબને આપણે સાંભળીશું સાહેબ માટે એવું કહી શકાય સાહેબ પ્લીઝ કે આપણું મોસાળ માલુ અને મા પીરસણી એના જેવો છે ખેલ સાહેબ આપણા ઉપર ચારે હાથે છે રાજ્યના પશુપાલકોને મોજ કરાવવા માટે આપણે આવો સુંદર કાર્યક્રમ નું આયોજન કર્યું અને સાક્ષી બનાવ્યો એ માટે પણ આપનો આભારી છું રાજ્યના પશુપાલન અને કૃષિ મંત્રી ભાઈ શ્રી રાઘવજીભાઈ પટેલ અધિક મુખ્ય સચિવ શ્રી રાકેશજી શ્રી શ્રીમાન કેલાવાલાજી બેન ફાલ્ગુનીબેન શ્રી જસવંત પ્રજાપતિજી સામે બિરાજમાન સૌ મહાનુભાવો વાલા પશુપાલક ભાઈઓ અને બહેનો પશુપાલન વિભાગ ગુજરાત સરકારને મારે દેશના પશુપાલન વિભાગના મંત્રી તરીકે અધિકારપૂર્વક અભિનંદન આપવા છે આ કાર્યક્રમની રચના કરવા તમે મકાનો બનાવ્યા પશુપાલન વિભાગને લગતા એનું લોકાર્પણ કરાવ્યું તમે મોબાઈલ વેટરનરી યુનિટ ભારત સરકારે જે સમગ્ર દેશમાં યોજના ચલાવી છે એની મારે અહીંયા પત્રકાર મિત્રો છે એટલે રાજ્યની સરકારને એમના મુખ્યમંત્રી શ્રી મોવડી સરકારના અહીંયા ઉપસ્થિત છે એટલે એમને અભિનંદન આપવા છે કે ભારત સરકારે શરૂ કર્યું એની પહેલા ગુજરાત સરકારે આ યોજના શરૂ કરી કહેવામાં જરાય સંકોચ નથી કે ગુજરાત મોડેલનો ઉપયોગ ભારત સરકારે કર્યો છે પશુપાલન ક્ષેત્રમાં આ મોબાઈલ વેટરનરી યુનિટ એ આપણી રાજ્ય સરકારે પહેલ કરેલી કેટલીક પહેલો પૈકીની અગત્યની પહેલ તરીકે એ પશુપાલન ક્ષેત્રમાં રાજ્યની આગેવાનીમાં થયેલી છે એટલે ગુજરાત સરકારને એના માટે પણ મારે અભિનંદન આપવાના છે સાથે સાથે તમે આજે
જુદા જુદા વિભાગોમાં ઘણા બધા લોકોને રોજગારી આપવા માટેનું ઉમદા કાર્ય પણ આ કાર્યક્રમની હારે જોયું, જેમાં પશુપાલન વિભાગમાં આમાં ડોક્ટરો, પ્રોફેસરો, ટેકનિશિયનો આ બધી જુદી જુદી યોજનાઓ નીચે, એટલે મને તો રોજગાર મેળા જેવું લઈ ગયું. નરેન્દ્રભાઈ મોદી સાહેબ રોજગાર મેળા કરીને દેશના યુવાનોને રાજ્યની અને રાષ્ટ્રની સરકારોમાં જોડાવા માટેનું એક મોટું અભિયાન ચલાવી રહ્યા છે. એના તો કાર્યક્રમો હું આ ગુજરાતમાં 10 કાર્યક્રમમાં હું હાજર રહ્યો છું. તે એ કાર્યક્રમો સિવાય પણ આ કાર્યક્રમ એ કાર્યક્રમની સાથે મેચ થાય એવો કાર્યક્રમ છે. એવો એવી રચનાની ગૂંથણી કરવા માટે હું વિભાગના અધિકારીઓને અભિનંદન આપું છું. ધન્યવાદ. પશુપાલન વિભાગના કાર્યક્રમોની 5-10 વર્ષ પહેલાની કોઈ ઝાંખી કરો તો આ પ્રકારના ડાયસવાળા કાર્યક્રમોના ફોટા પશુપાલન વિભાગના આલ્બમમાંથી શોધ્યા પણ નહીં જડે, એને મહત્વ જ નહોતું. હવે જ્યારે આ વિભાગને ગુજરાતના મુખ્યમંત્રી શ્રી સ્વયં, પશુપાલન વિભાગના કેબિનેટ મંત્રી શ્રી સ્વયં, વિભાગના સચિવ શ્રી સ્વયં, પૂરી ટીમ સાથે કાર્યક્રમોની અંદર રસ લે, પશુપાલકોને નોતરે અને એમને પ્રોત્સાહન મળે એ પ્રકારના કાર્યક્રમોની રચના એ ગુજરાત સરકારનું પશુપાલન ક્ષેત્ર તરફનું કેવું વલણ છે એની સાબિતી આપતો આ કાર્યક્રમ. પ્રધાનમંત્રીશ્રીએ વડાપ્રધાન બન્યા પછી નરેન્દ્રભાઈ સાહેબે તો કેટલા બધા કામો કર્યા છે, દુનિયામાં છાપો પાડી દીધો. G20માં એની આંખ્યું પોળી કરી દીધી, સમજાણું નહીં કે આપણે ક્યાં આવ્યા છીએ. એટલે એમના સાહેબના અસંખ્ય કામો, અસંખ્ય નિર્ણયો જેની ભારતભરમાં ચર્ચા છે, વિશ્વભરમાં ચર્ચા છે, એના અસંખ્ય ઉદાહરણો છે. હું અહીંયા શરૂ કરું તો આપણને ખબર ન રહે આપણે ક્યાં કાર્યક્રમમાં આવ્યા છીએ. એટલી બધી કામગીરી મોદીજીના નેતૃત્વમાં ભારતમાં થઈ છે અને એ આપણે કહીએ છીએ એવું નથી, વિશ્વના લોકો બોલે છે, વિશ્વનું મીડિયા બોલે છે. સાહેબ હમણાં ઇન્ટરનેશનલ મોનિટરિંગ ફંડ IMF, જે આખી દુનિયાની આવું બધું નાણાં તંત્રના અહેવાલો લખે ને છાપે ને એનું વિશ્લેષણ કરે ને મોનિટરિંગ કરે ને, એણે હમણાં અહેવાલ બહાર પાડ્યો. એમાં લખ્યું છે કે દુનિયાનો એવરેજ ગ્રોથ અત્યારે 3.5% છે, ભારતનો ગ્રોથ 6.5%. દુનિયાના ગ્રોથથી, એવરેજ ગ્રોથથી ડબલ ગ્રોથ ભારત સરકારનો અત્યારે ચાલી રહ્યો છે અને એ પણ આ કોરોના, આ લંપી, યુક્રેન એવા કટોકટીના સમયમાં છે. આ યુક્રેનને એ બધી બાબતો નાની નથી, કેટલાય દેશોની ઇકોનોમી બદલી ગઈ છે, કેવડા કેવડા પરિવર્તનો આવ્યા. રશિયન યુક્રેનના યુદ્ધ પહેલા ચાઇના યુરિયાનું મેન્યુફેક્ચરર હતું, આપણે એના ત્યાંથી ઇમ્પોર્ટ કરતા હતા. સાહેબ આ યુદ્ધ પછી ચાઇના એક્સપોર્ટરમાંથી ઈ ઇમ્પોર્ટર થઈ ગયું. આવડી આવડી મોટી તોપોમાં આવડા આવડા મોટા ફેરફારો થાય તો નાના મોટા દેશના અર્થતંત્રનો ટપો લાગે નહીં એવી સ્થિતિની અંદર આપણે 6.5% વિકાસ દરને નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં અકબંધ રાખી. રોડ ફર્સ્ટ ક્લાસ હોય, ટ્રાફિક હોય નહીં અને મર્સિડીઝ જેવી ગાડી હોય, એમાં આપણે કલાકે હોની સ્પીડે જતા હોય એમાં કઈ અભિનંદન આપવા જેવું કઈ કારણ ન ગણાય. પણ વીજળી હળાવા મારતી હોય, તારો એકે દેખાતો ન હોય અને 20-20 ફૂટના લોટ દરિયામાં ઉછળતા હોય, મોટલા ભાગનું હોડીનો શટ વાહેલા પાણીમાં આંબી જતો હોય અને ક્યાંય નજર નાખી ન પડતી હોય, એનો માલમ એ શટને પકડીને કિનારે લઈ આવે છે એને અભિનંદન આપે. પશુ
પશુપાલન વિભાગ પૂરતું લિમિટમાં રહેવું છે. અહીંયા પશુપાલકો માટે એમ્બ્યુલન્સની સેવાઓ ગુજરાત સરકાર પશુપાલકોના દ્વારે પહોંચાડી રહી છે. સાહેબ, અમે અહીંયા આટલી બધી બહેનો પશુપાલનના કાર્યક્રમમાં હાજર છે એને પણ મારે અભિનંદન આપવા છે. એટલા માટે સાહેબ કે આ સુખનું કામ તો બહેનું જ કરે છે, ભાઈ તો ઓર્ડર જ કરે છે, પાછા વાવડ છે મારી પાસે, કામ બધું અમારી માતાઓ જ કરે છે. એટલે એ પશુપાલન ક્ષેત્ર પાછું ખાસ કરીને ખેતીમાં અમારે અડધોડે જ કામ બહેનું પાસે કરાવવાનું, પણ પશુપાલનનું તો હોય 100% કામ બહેનો જ કરે. એનો ચાર પાણીથી લઈને એને એનું દોવાનું, બોલોવાનું, વેચવા જવાનું, એ બધા કામો બહેનો જ કરે છે. પણ એ ન્યા કરતા હતા, એ ન્યાથી આજે ગાંધીનગરના કાર્યક્રમમાં આવ્યા છે, એટલા માટે એમને બધાને પણ મારે. આપણું તો સાહેબ હવાર જ પશુપાલન ક્ષેત્રમાં જ પડતું હતું. જાગને જાદવા, કૃષ્ણ ગો વાળિયા, તુજ વિના ધ્યાનમાં કોણ જાય છે, આ પ્રભાતિયાથી આપણું હવાર પડતું હતું. ત્યારથી આ દેશની અંદર આ પરંપરા હતી કે ધ્યાન છે એ જ આપણને હાસવશે, બીજું કોઈ હાસવા વાળું છે જ નહીં. શ્રી કૃષ્ણએ પશુપાલનનો, ગોપાલનનો રસ્તો આપણને બતાવ્યો છે ને એના ઉપર દેશની ગો આધારિત કૃષિ, ગો આધારિત અર્થતંત્ર એ ત્યારથી હાલતું હતું, ત્યારથી આપણા ગીતોમાં હાલતું હતું. કાનો દાણ માગે, ધુતારો દાણ માગે, અમે મૈયારા રે, કંસ રાજાના અમે ન દઈએ દાણ હો ગોકુળમાં. તે દિવસે દાણના જીએસટીના પ્રશ્નો ત્યારથી આવેલું. હવે હમણાંનું આ નવું છે જ નહીં, આના બધા મૂળ આપણા ભાગવતમાં જ છે. અને ત્યારે કૃષ્ણ ભગવાને એમાં ઘણા બધા નવા નવા રસ્તાઓ ચીંધેલા, અને પશુપાલકોની અતિવૃષ્ટિમાં એમણે જે બચાવ કાર્ય કર્યું, ડિઝાસ્ટર મેનેજમેન્ટનું સૌથી મોટું ઉદાહરણ એ ગોવર્ધન પર્વતની રચના, ડિઝાસ્ટર મેનેજમેન્ટનું ઉત્કૃષ્ટ કામ હતું. એ વખતે અફાટ વરસાદની વચ્ચે પર્વતને ઊંચકીને એની નીચે ગોપાલકોનું સૌનું સંરક્ષણ કર્યું, એ તો 14 લોકનો નાશ હતો. એની સંકલ્પના માત્રથી વરસાદ બંધ થઈ જાય, કાંઈ આવું બધું કાઢી કરવી ન પડે, પર્વત એમનેમ ઊભો રહે, એની હાટું કઈ બળ કરવાની જરૂર નહોતી. પણ એને પર્વતને ઊંચક્યો અને ગોવાળિયાઓને અપીલ કરી કે તમે બધા પણ ટેકો કરો. એટલે ગોવાળિયા બધા લાકડી ટટકારીને ઊભા હતા, એટલે એને બધા એને બધું કે આપણે ટેકામાં છીએ, આ ટેકો આપવાનું ખેંચવાનું એ તેથી સારું. મધર ઓફ ડેમોક્રેસી સાહેબ કહે છે ને, મધર ઓફ ડેમોક્રેસી અમારું ભારત છે, લોકશાહીની માં છે, ત્યાં મૂળિયા છે આપણા ટેકો આપવાના. ગોપાલકોએ ટેકો તે દિવસે આપ્યો હતો, હજી આપે છે. આપણે ત્યાં આપણા સચિવશ્રીએ કહ્યું એમ, ઘઉં, ચોખા અને મકાઈ એ ત્રણેયના પાકના ઉત્પાદનનો સરવાળો કરો તો દૂધના ઉત્પાદનથી ઓછો છે. 10 લાખ કરોડ રૂપિયાનો કારોબાર ખાલી દૂધનો છે. એ સિવાયની બાકીની આપણી બધી જણસ, એ સિવાયની બીજી બાકી, એમાં ચામડું એનું કામમાં આવે છે, એના હાડકાંઈ કામમાં આવે છે, એનું માંસ પણ કામમાં આવે છે, એનું કોઈ વસ્તુ એવી નથી કે કામમાં ના આવે. અને અન્ય અન્ય પ્રાણીઓની પણ ઘણી બધી જણસો હવે પશુપાલન ક્ષેત્રમાંથી આગવી ઊભી થાય છે. આપણે ત્યાં ઊંટડીના દૂધની પણ હવે ડેરીની અંદર એને સમાવેશ કરવાનું કામ પણ ગુજરાત સરકારે કર્યું છે, સૌથી પહેલું. એટલે એમાં પણ તમને હમણાં બકરીના દૂધની ડિમાન્ડ આવી ગઈ છે, બોલો, અહીંથી આવી ગયા છે, મારી પાસે બકરીના પશુપાલકો આવી ગયા છે અને એને મારી પાસે મીટિંગ માંગી છે કે અમૂલ વાળાની યારે બેહાડો અને આ ગાયનું ખરીદે છે, બકરીનું ખરીદે, એમાં શું વાંધો છે?
અને એ હું તમને કહું અત્યારે બધાને જે લાગતું હોય પણ બકરીનું દૂધ હારામાં હારા ભાવે કદાચ આ જનરલ દૂધ કરતા મોંઘા ભાવે ખપે તો કોઈ આશ્ચર્ય ન પામતા કારણ કે એમાં મેડિકલ વેલ્યુ બહુ છે આપણે લોકો કેટલીક આપણી પ્રોડક્ટનો પરિચય નથી કર્યો અત્યારે ગધેડીનું દૂધ 1350 રૂપિયા લીટર ખપે છે આડી હાઈએસ્ટ મોંઘું સૌથી મોંઘું દૂધ અત્યારે ગધેડી સૌથી મોંઘું 1350 એનો માર્કેટ અત્યારે દિલ્હીમાં એક બેન એને માટેની પ્રોડક્ટો બનાવે છે મેં એને પૂછ્યું બેન આટલું બધું મોંઘું છે તમે કરો છો શું એક સ્ટોલ હતો એમનો તે મુલાકાત લેતો હતો હું એમાંથી જઈ શક્યો હતો મેં બધું પૂછ્યું એટલે ખબર પડી કે આમાંથી બધા મોઢે સોપડે હું કે ફાવે ડોમેસ્ટિક આ સૌંદર્ય પ્રસાધનો હજી એનું અસલી નામ નથી આવતું કોસ્મેટિક એમાંથી બને અને એ હવે તમે જુઓ આપણને બધાને કેવું લાગે પણ એ છે કેટલું એકદમ સફેદ છે એના દૂધમાં કઈક તો હોય ને હવે એ આ બધી પ્રોડક્ટો ઉપર જો આપણે કોન્સન્ટ્રેટ કરીએ અને ઉકળીના દૂધની અંદર જે ડાયાબિટીક્સ માટેની એમાં પેલી મળી છે અને એનું જે પ્રકારે માર્કેટિંગ થઈ રહ્યું છે એમ આ દૂધની અંદર બકરીના દૂધની અંદર પણ ઘણા અમૂલ્ય ઔષધીય ગુણો ભરેલા પડ્યા છે તો એ બધાનું અલગ અલગ રીતે માર્કેટિંગ થાય તો આ આપણે પશુપાલન ક્ષેત્રે એવું છે મિત્રો કે એક તો એ પોતાના ઘરનું સ્વાસ્થ્ય સુધારે છે જો આ ધંધો કરો એટલે ઘરના ઘી દૂધ તો ખરા એનો બહુ મોટો ફાયદો હતો આ અત્યારે જે માસ ન્યુટ્રિશનની સમસ્યાનો આપણે સામનો કરવો પડે છે અને મેં અભ્યાસ કર્યો તો મને ખબર પડી કે આ અભાવવાળા કુટુંબો માટેની સમસ્યા નથી એ આપણને એમ હોય કે જેને ઘરમાં ખાવાનું નહીં હોય એના છોકરા માલ ન્યુટ્રિશન વાળા થાય છે એવું નથી ખાધે પીધે સુખી ઘરમાં છોકરા માલ ન્યુટ્રિશન વાળા છે કારણ કે બધી સિસ્ટમો ઊંધી થઈ ગઈ છે લાઈફસ્ટાઈલ એને માટે જવાબદાર છે ખાનપાનની અંદર આવેલા બદલાવો એને માટે જરૂર ઉછેરની પદ્ધતિઓ એને માટે જરૂર એમાં એને માટે જવાબદાર છે તો એ બધાની અંદર ઘરના દૂધાણા નથી એ એક મોટો પ્રશ્ન છે જેના ઘરમાં પોતાનું દૂધાણું ના હોય એના છોકરાને ઘી દૂધ મળે ક્યાંથી કોથળી એક લઈ આવે એમાં ઓલો આખો દી બેઠો બેઠો ડેલીન ખાનામાંથી ઘીરમાં હમાસર દીધા રાખે બે ગરમ કોફી ને એક મોળી ને એક ગળી એવું કર્યા રાખે એક કોથળીમાં સા પાયા રાખે છોકરાને પાય એમાંથી કઈ છોકરા કોઈ દી સોળી બુકડો ભરે એવું કઈ થાય એમાંથી કોઈ દી વળે જ નહીં તો છોકરા મજબૂત ક્યારે થાય કે એની માં બોઘરું લઈને પાસે બે અને બે વખત એને તાહળી ભરીને દૂધ ખવડાવે તો એ જુવાનડા આવડ કરતા અડધી કાચી ઊંઘે ઊભો થયો હોય તો એની આંખ લાલ થાય એને આ ખાધું હોય તો થાય નહીતર કઈ થાય નહીં એને માટે આ પશુધનનું હોવું એ અત્યંત આપણા માટે જરૂરી હતું અને આપણા દેશમાં પશુધન ન હોય ને એને અમે નિર્ધન ગણતા હતા આ દેશમાં પશુધનની ગણતરી ધનવાન માણસો તરીકે થતી ગોધન ગજધન વાજીધન સબે રતન ધન ખાન જબ આવે સંતોષ ધન સબ ધન ધુરી જમાન ધનની ગણતરીમાં હૌથી પેલું ગોધન લખ્યું છે હાથીઓ આપણને એમ લાગે મોંઘા હોય અને કોઈ રાખી ન હકે કા રાજાઓ રાખે કા ગાદીપતિઓ રાખે બી સિવાય કોઈને ત્યાં હાથી ન હોય પણ છતાં હાથી છે એ ગોધનથી પછી રાખ્યું છે ગોધન પછી ગજધન પછી છે અશ્વધન આપણે ત્યાં આ પરંપરા હતી પહેલા નંબર ઉપર ગોધન હતું વાસુદેવને રાજાનું સ્ટેટસ ગાયોને કારણે હતું ગાયોને કારણે વાસુદેવને ઘેરે નવલખ ગાય એને કારણે એમને રાજાનું સ્ટેટસ હતું આ ફરીથી આવવાની સંભાવનાઓ છે તમને હું અત્યારે કહું છું અહીંયા રાજ્યના મુખ્યમંત્રીની ઉપસ્થિતિ જેની પાસે ગાય હોય છે ને એ ગામનો નહીં રાજ્યનો સુખી માણસ ગણાશે એ દિવસો હવે મને બહુ નજીક ભવિષ્યમાં દેખાય છે કારણ કે હવે દૂધની સાથે ગોબર અને ગોમૂત્રના ઉપયોગની વ્યવસ્થાઓ પણ ખૂબ આગળ વધી ચૂકી છે
આપણા રાજ્યમાં 2 રૂપિયા કિલો ખરીદવાની શરૂઆત થઈ ગઈ છે. નજીક ભવિષ્યમાં એ 4 રૂપિયા થઈ જવાની સંભાવના છે. એટલે હવે આપણા દૂધ સંઘો છે ને, એમની વાર્ષિક સાધારણ સભાઓમાં દૂધની આવકના આંકડાઓની સાથે ગોબર અને ગોમૂત્રના આંકડાઓ પણ આવશે, અને એ જ્યારે એની અંદર ભળશે ત્યારે આપણી આવકને ખૂબ સારી રીતે પશુપાલકોને પોતાના આવકના સાધન તરીકે એને પાળવાનું મન થશે. 2, પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે વડાપ્રધાન બન્યા પછી ઘણા મહત્વના જે નિર્ણયો કર્યા એમાંનો એક મહત્વનો નિર્ણય એ દેશના પશુપાલન ક્ષેત્રને સ્વતંત્ર મંત્રાલય આપવાનો નિર્ણય. અમે જે એગ્રીકલ્ચરનો ભાગ હતા, હું જે એગ્રીકલ્ચરમાં MOS હતો 14માં, ત્યારે આ બધું એગ્રીકલ્ચરના ભાગમાં હતું, અને એગ્રીકલ્ચરને કારણે આ સેક્ટરની ઉપર પૂરતું ધ્યાન આપણે આપી શકતા નહોતા. એની ઉપર ફોકસ કરવા માટે પ્રધાનમંત્રીશ્રીએ આ વિભાગને સ્વતંત્ર મંત્રાલયનો દરજ્જો આપ્યો. સાથીઓ, આજે અહીંયા 1962 ને આપણી એમ્બ્યુલન્સ શરૂ થઈ, પ્રધાનમંત્રીશ્રી આપણા રાજ્યના મુખ્યમંત્રીશ્રી હતા ત્યારે 108 આવી હતી, અને એ નીકળતી તે લોકો ઊભા થઈને જોવા નીકળતા કે મોદી ગાડી નીકળી. 108 ડાયલ કરો ગાડી આવે, આપણે એવું હાંભળ્યું નહોતું. હું એ વખતે સરકારમાં ઘણી વખત રહી ચૂક્યો હતો, પણ આપણને એવી કોઈ કલ્પના નહોતી કે 108 આમ ડાયલ કરી ગાડી આવે. આપણે તો કોઈ પણ ડાયલ કરી ઉઘરાણી વાળો સામે આવે. હું તને જ ગોતતો હતો, ગમે ને નંબર ડાયલ કરો, આપણે કોઈ મોટે ભાગે બાકી જોયું હતું વ્યવહાર. અમારે તો 108 ક્યાંથી સાહેબ ગોતી એવા કે 108 ડાયલ કરો તો દેવદૂત જેવી ગાડી તમારી સામે આવીને ઉભી રહે અને માણસને મૃત્યુના મુખમાંથી બચાવી લેવાની અણમોલ કામગીરી 108 દ્વારા આપણા રાજ્યમાં પ્રારંભ થઈ. એના બહુ વખાણ મેં રાજ્યની બહાર જઈને કર્યા હતા આપણા ગુજરાત સરકારના. પણ એક આંકડો જે મારા ધ્યાનમાં એક વખત સભામાં ભૂપેન્દ્રભાઈ આવ્યો, પેલા મારા ધ્યાનમાં ત્યાં સુધી એવું હતું એ સભા પહેલા સુધી કે આ 108 છે તો એક્સિડન્ટમાં જાજી વપરાતી છે, અને આપણે બનાવી હતી ત્યારે આપણી કલ્પના એ જ હતી કે રોડ ઉપર તણગામને તરભેટે સીમમાં ક્યાંક લોકોને અજા કજા થાય તો પોંહ ગાળવા માટે, નહીતર મોટે ભાગે શું થતું વાહન જ ન મળતા. અને એને કારણે અમારે અમરેલીથી તો મોટા ભાગે ધંધુકા સુધી જ આવતા, અમદાવાદ રવાના કર્યા ને ધંધુકા આવે ભોગે જાય ઠરી જાય અદભુત કથાઓ. હું તો ઘણી વખત સભામાં બોલેલો છું, અમારો અમરેલી નો કિસ્સો, એમ્બ્યુલન્સ કરી હું દર્દી ને લઈને ગયેલો છું. મેં કીધું ડોક્ટરો અમારે ત્યાં અમરેલીમાં એ વખતે એટલું સરસ ચલણ છે, દર્દીને લઈને જઈને એટલે એ દર્દીની અમારી નામું જોઈને એમ કે અમદાવાદ ભેળો કરો, ડોક્ટર કાંડ ચડાવીને જોયા વગેરે એટલા એક્સપર્ટ ડોક્ટર એમ ને મજી અમારી સામું જોયો ઘડીક દર્દી સામું જો કે આને અમદાવાદ ભેળો કરો, એટલે અમે એમ કઈ કાર લઈ જઈએ અમદાવાદ લઈ જઈએ. એમ્બ્યુલન્સ છે તો ગા છે ને આપણે લઈ જાઓ. મેં જઈને એમ્બ્યુલન્સ પાસે જઈને કીધું કે એને અમારે દર્દીને લઈ જવો છે, તો એ ડોક્ટરનો ડ્રાઈવર હતો ને, તે હું માર્કેટિંગ યાર્ડમાંથી સાહેબ ડ્રાઈવર લઈ ગયો. મેં કીધું માંડવી નથી હારવી, એક જણને પોગાડવો પડે એમ છે, તું અહીંયા હાલે તેનો મેટાડોરમાંથી ઉતારીને લઈએ. ડ્રાઈવર ઓલો હોય છે સરકારી, આપણો નહીં આવ્યો હોય, એને લઈ લો. એને સેલ માર્યો તો મને કહે સાહેબ ડીઝલ લેજો. ડ્રાઈવર ડીઝલ એ બધું ગોઠવી દર્દીને મેં ગોઠવું, એનું બધું ફર્નિચર ગોઠવું, બાટલાના જેવું ઉપડ્યા. એમાં મારીથી કહેવાય ગયું ડ્રાઈવરને, મેં થોડું હોંપ રાખજે, દર્દી સિરિયસ છે, પહોંકી જાય તો આપણો ભાવ એટલો કંઈક એને ફાયદો થાય એમ. તો મેં કીધું જરાક ઝડપથી આગજે, ને વળી એના ઘરવાળાએ આગ્રહ કર્યો તો હું માઇલ પર બેસી તો એ આવું બહુ હાલતું. અમે ઉપડ્યા, અમે લાઠી ટીપે આવીશું,
અને એક બમ્પ આવ્યો એમાં ઝટકો ખાધો મોટો, આમ કે આમ આમ કે આમ માનવા તમે બધા ઓલાને પકડી રાખ્યો દર્દી, પણ ગાડી ડહકા ખાતી ખાતી ઊભી રહી ગઈ. અત્યારે 10 મિનિટ વહી ગઈ ને મેં કીધું ગાડી કેમ હાલતી, હું એની ખડકી ખોલી બહાર નીકળ્યો. ડ્રાઈવર રોડ તે કાંઠે ખાંભો ઉસકાવતો, માઇલસ્ટોન ઓળખાતો હતો. ના મેં કીધું આ ડ્રાઈવર આને લઈને જવાનો અમદાવાદ, તું એ ખાંભે હું ઓળખાશો? તો કે સાહેબ આપણી ગાડી માં જેક નથી, તમે ખાંભો ઉસકાવો તો આપણું વ્હીલ છે એ આગળ વીવી પડશે, વ્હીલ આગળ વ્યા જાય ખાંભા વાયરી જાય એ દર્દી બસે ધંધુકા ન પહોંચી જાય. આવી એક એમ્બ્યુલન્સોની સ્થિતિ હતી, એમાંથી 108 મોદી સાહેબે આપી. સાહેબ એનીથી જનતામાં એટલી રાહત થઈ છે, મેં મારી મારા કાને 100 કરતા વધારે વખત એવું સાંભળ્યું છે સાહેબ કે 108 આવી ગઈ એમાં અમારો દીકરો બચી ગયો, 100 કરતા વધારે. એના આશીષ છે, એના આશીર્વાદ જે છે એ આજે મોદી સાહેબને મોટો સાધિયારાના ફોર્મમાં મને એમ લાગે છે કે એને એ આશીર્વાદો કામમાં આવતા હશે. પણ એ વખતે સાહેબ કોઈના મગજમાં તોય એવો વિચાર નહોતો આવ્યો કે આદમીનું તો થયું પણ આ અબોલ પશુઓ સીમાડે ક્યાંક એનું ભેં માંદી પડે, બળદ ખોટવાય, વાવણીમાં હાલતો હોય ને હાથો પાછો થયો એની વાવણીને હાથી અટકી જાય, એનું શું કરવું, એને ક્યાં લઈ જવાનું? અને એને તો લઈ જવાના ઠેકાણા નહોતા, એને તો ઉપાડીને કેમ ફેરવો? એક તો પશુને તો ફેરવવો અઘરો, અને એની તો કોઈ, એટલે આના માટે આઝાદી પછી કોઈએ વિચાર નહોતો કર્યો, એ વિચાર નરેન્દ્રભાઈ મોદી સાહેબે કર્યો. અને આ મોબાઈલ વેટરનરી યુનિટ એમાં મૂળ આપણી 108 સાહેબે એક્સટેન્ડ કરી, માણસો માટે તો હતી પશુપાલકો માટે પણ હોવું જોઈએ. એમના અંદર પડેલી સંવેદના રાષ્ટ્રના વડા તરીકે પણ અકબંધ હતી, એટલે આ દેશના પશુઓને અને પશુપાલકોને આ 108 ના જેવી આ 1962 ભૂપેન્દ્રભાઈ અમે આ યોજના નવી નવી લોન્ચ કરી, અને મારે કોઈ રાજ્યમાં જવાનું થયું હતું, રાજ્યમાં તો મને નાના મંત્રી શ્રી પશુપાલન એમણે કહ્યું કે લ્યો તમે તો આ અમને એમ્બ્યુલન્સ આપીને નીકળી જાઓ, પછી અમારે હકાડવાની નહીં, આમાં ડોક્ટર જોઈ, આમાં ડીઝલ જોઈ, આમાં દવા જોઈ, એટલે અમારે તો હવારેથી ચક્કર શરૂ થાય રાજ્યની સરકારને, તમે તો પૈસા આપીને છૂટી ગયા ગાડી આપી. મેં મોદી સાહેબને આ વિષયની વાત કરી, સાહેબ રાજ્યમાંથી આવો સૂર એક આવે છે, મોદી સાહેબે વિના વિલંબે ડ્રાઈવર, ડોક્ટર, પેરાવેટરી એક સ્ટાફ અને ડીઝલ એ હંધાઈમાં 60% ભારત સરકાર આપશે. એને કારણે આજે આખા દેશની અંદર આ બહુ સારી રીતે બધા રાજ્યો અને બધી રાજ્યની સરકારો આ એમ્બ્યુલન્સને વસાવે છે, ચલાવે છે અને સારી રીતે એનું ચાલે છે. આનો મોટો ફાયદો, મૂળ વાત જે હું કરતો હતો કે આપણી 108માંથી સાહેબ આ એક્સિડન્ટને બદલે એક મંચ ઉપરથી એવું કહેવાયું કે આના સૌથી વધુ કોલ સગર્ભા માતાઓના આવે છે, હોસ્પિટલે લઈ જવા માટે 108ને સૌથી વધુ કોલ એના આવે છે, અને સૌથી વધુ એનો ઉપયોગ આજે આપણી સગર્ભા માતાઓને પ્રસૂતિ માટે હોસ્પિટલે લઈ જવામાં એનો સૌથી વધારે ઉપયોગ થાય છે. એને તો આંકડા આપ્યા હતા સાહેબ કે એમાં વચ્ચે રસ્તામાં કેટલાય બાળકોના જન્મ સ્થળ 108 એ તો જે છે છાપામાં બધી વિગતો રેકોર્ડ ઉપર છે સાહેબ, અને એનો ખૂબ મોટો બેનિફિટ અમારી ગરીબ માતાઓને જેને કોઈ વાહનની સુવિધા નહોતી ને એને કારણે દેશી ઊંટ વૈદાઓ પાસે પ્રસૂતિઓ કરાવવી પડતી હતી એ માતાઓ અત્યારે ઇન્સ્ટિટ્યુશનલ ડિલિવરી કરાવવાના કામમાં સફળ થઈ રહી. આવો જ ફાયદો સાહેબ આપણી આ મોબાઈલ વેટરનરી યુનિટનો પશુપાલકોને થવાનો છે. આપણે અહીંયા કહેવાયું કે એને આર્ટિફિશિયલ ઇન્સેમિનેશન કરાવીએ છીએ, કૃત્રિમ ગર્ભાધાન
કરાવવાનું ખૂબ મોટા પાયે અને આપણા રાજ્યમાં બહુ સારી રીતે આપણો વિભાગ એ ચલાવે છે. પણ એ કૃત્રિમ જે આપણે ગર્ભાધાન કરાવવાની પદ્ધતિ છે તો એમાં પશુને ત્યાં લઈને જવું પડે. હવે એ તો પશુપાલકો બધા જાણે છે, જેને આની ખબર છે કે આ બધું ટાઈમ સાથે સંકળાયેલું હોય. પશુ ગાય કે ભેંસ હિટમાં હોય એ દરમિયાન જો એને વેક્સિન ઇન્સેમિનેશન કરી દેવામાં આવે તો સફળ થાય, એ ટાઈમ પીરિયડ વીજો જાય તો એ ફેલ થાય. અને એને કારણે કૃત્રિમ ગર્ભાધાનનો રેશિયો જે છે એની અંદર ઘણો ઓછો સફળતાનો રેશિયો આપણને મળે છે. આજે અત્યારે આપણી પાસે હજી એ એક ચેલેન્જ છે એમ આપણે કહી શકીએ. આ એમ્બ્યુલન્સોનું ચલણ વધશે એટલે ઈ કાર્યક્રમને વેગ મળશે. હવે કોઈ પશુપાલકને કૃત્રિમ ગર્ભાધાન કરાવવું છે તો એ આ ફોન 1962 નો કરશે એટલે આ ગાડી જઈ અને તરત જ એને ઇન્સેમિનેશન કરી દેશે. એટલે આપણી જે બ્રીડિંગ સુધારણાનો જે કાર્યક્રમ છે, બીજો જે આપણો કાર્યક્રમ છે, એને બહુ મોટું બળ મળવાનું છે. અને પશુપાલકોને આપણી ટેકનોલોજીનો ફાયદો એમના ઘરના દરવાજા આગળ પહોંચાડવા માટેનો નરેન્દ્રભાઈ મોદીનો જે પ્રયાસ છે એમાંનો આ એક ઉત્તમ પ્રયાસ એ આપણા પશુપાલકો માટે અને પશુધન માટેનો થયો છે. પશુપાલકો માટે નરેન્દ્રભાઈ મોદી સાહેબે કિસાન ક્રેડિટ કાર્ડ આપ્યું. આપણે કિસાન ક્રેડિટ કાર્ડ શબ્દ આવતો એટલે ખેડૂતો માટે જે આવતો હતો, અને ખેડૂતોની જેમ જ પશુપાલકોને પણ કિસાન ક્રેડિટ કાર્ડ આપવા માટેનો નિર્ણય નરેન્દ્રભાઈ મોદીજીએ કર્યો. અને આપ બધા જાણો છો 7% એ બેંક આપે છે, ખેડૂતોને આપે છે અને હવે પશુપાલકોને પણ આપવાના છે. તો ખેડૂતોને 7% એ મળે, પછી 3% જો સમયસર ભરી દે તો ભારત સરકાર ભરે, પણ ગુજરાત સરકાર 4% ભરી દે છે. એટલે ખેડૂતોને 0% થી મળે છે. પ્રધાનમંત્રી શ્રીએ કિસાન ક્રેડિટ કાર્ડ પશુપાલકોને આપવા માટેનો એ જ ધોરણે નિર્ણય કર્યો ત્યારે 3% ભારત સરકાર ચૂકવી દેશે. મારે અહીંયા ગુજરાતના મુખ્યમંત્રી શ્રી તરીકે ભૂપેન્દ્રભાઈને અને રાઘવજીભાઈને બેને મારે અભિનંદન આપવા છે કે એમણે પશુપાલકો માટેના 4% પણ રાજ્ય સરકાર ચૂકવી દેશે એવો નિર્ણય કર્યો. અને આજની તારીખે આવા નિર્ણય કરનારી ગુજરાતની એકમાત્ર સરકાર છે ભૂપેન્દ્ર પટેલની સરકાર. દેશને આ દિશા આપી શકે છે એ પ્રકારનો નિર્ણય કરીને પશુપાલકોને પણ 0% આ ધિરાણ મળી શકે. અમે એને માટેનો ડ્રાઈવ ચલાવીએ છીએ. હજી બેંકોને થોડીક એમાં મજા નથી આવતી, એવા વાવડ મારી પાસે. એટલે હું પશુપાલકોને બધાને આગ્રહ કરું છું કે તમે બધા જ બેંકની અંદર પોતાના ખાતા ન હોય તો ખોલાવી નાખો અને KCC લેવા માટેનો આગ્રહ રાખજો. અને ના મંજૂર થાય એના બધા આંકડાઓ ભેગા કરીને અમારી પાસે પોગાડજો તો તમારા વતી હું પછી બેંક વાળાની હારે નાનું મોટું કામટી કરાવવા લાગે. એને આપણે બધાને અપાવવાની છે. જેમ કિસાનોને બધાને મળે છે એમ પશુપાલકોને પણ 1,60,000 સુધીની આ રકમ વિધાઉટ કોલેટરલ સિક્યુરિટી, કોઈ પણ જાતની ગીરવો મૂકવાની ચીજ સિવાય આપવાના છે. આપે છે એટલે એનો સદુપયોગ કરજો. પાછા એ લઈ અને એનું બીજી સ્કીમોમાં ન રોકાણ કરતા. 0% એ તમને મળવાના છે, પણ એ તમે પશુમાં રોકાણ કરજો. સારી ઓલાદના પશુઓ વસાવવા માટે, એની સારી માવજત કરવા માટે. અને હવે થોડુંક સુધારો કરો. પશુપાલકોને મારો આગ્રહ છે, આપણને જે પશુપાલકોને આવક નથી દેખાતી એના મૂળમાં 2-3 કારણો છે. એક, આપણે પશુના આહાર અંગે વિચારતા નથી. હજી તો મોટા ભાગના તો એવા હોય છે કે પછી એને છોડી મૂકે, એની સેલ્ફ સફિશિયન્ટ એમ બુફે કરીને પાછું આવી જવાનું. એવા જ કઈ હાલતા છે, દૂધ વેચવા તમારે જવું હોય એને બુફે કરી જવાનું બહાર. આવી બધી સ્કીમો ના હાલે ભાઈ, તમને કોઈ કહે નહીં. ને પછી આપણે એમ કહીએ કે ફલાણા ભાઈ ની ભેંસ એ તો 20 લિટર કરે ને આપણે આમાં 2.5 લિટર છે. પણ એને ત્યાં કોઈ દી પૂછ્યું એને કઈ ખાવા પીવામાં શું છે? હવે તો એની અંદર એટલા સરસ સંશોધનો થઈ ગયા છે કે દૂધ દેતા પશુ હોય તો એને કેવો ખોરાક આપવો, બહુકી ગયેલા હોય તો એને કેવો ખોરાક આપવો,
બાળક પશુ હોય તો એને કેવો ખોરાક આપવો, એને કેટલા ધવડાવવા, એને કેવું ખવડાવવું, એની પ્રત્યે તમારે કાળજી લેવી પડે. અને તો એ પશુ તમને હરખી સારી ઓલાદના પશુ. આપણે શું કરીએ, ખાડું રાખે ગામને હેરાન કરવા, છૂટું મૂકેલ આખા ગામને હેરાન. અને મહેમાન આવે એટલે સાનું દૂધ વેસાતું લેવા નીકળે. એવા હાલતા છે, તમે ખાડા રાખો ને એમાં દૂધણું એક ના હોય. તમે ઉચ્ચ ઓલાદના અને સારી ઓલાદના જાનવરો રાખવાનું શરૂ કરો. સાહેબ, પશુપાલકોનો આ દેશમાં કેવો જમાનો હતો, મને સાંભળે છે કે હારા ગોઠલા ભાળીને દીકરીઓ દઈ દેતા હતા અમારા સમાજમાં, કે આને ઘેરે આવા સરસ ગોઠલા હતા, પછી ક્યાંય જોવા ન હોય એને દીકરી દેવાય. દીકરીઓને ધામેણી ગાયું ને ભેહું આપવાનો રિવાજ આપણા સમાજમાં હતો. ફલાણા ભાઈ ની વહુ છે, એને આ ગાય એના માવતરે થી ધામેણી આવી છે. માવતર ની શાખ આહરિયામાં વધારવાનું કામ પશુપાલન ક્ષેત્ર દ્વારા અને આપણા આ પશુપાલન ક્ષેત્ર થકી થતું. એની વેલ્યુ હતી સમાજમાં. હવે એને બદલે તમે અત્યારે અમારી છોડી વાહિદુ નહીં કરે, અમારી છોડી દોવા નહીં જાય. તમારી છોડી નહીં દોવા જાય એના છોકરા દૂધ વિના ના રહે. ઘોડિયામાં હુતા હુતા રોતા છે, રિંગટોન જેવા રોહે, ભેંકડો નો તાણી શકે. ભેંકડો તાણતા છોકરા શોધે કર્યા ખબર પડે, ભલે મોકલે કોઈ તારો રોવે છે. પરિવાર માંથી છે અને એને પશુધન નો શ્રેષ્ઠ એવોર્ડ મળ્યો ગુજરાત સરકાર ને. આ દિશા છે. એ દિશામાં કામ કરવું પડે. નવી ટેકનોલોજી સાથે તમે આજે ભારત સરકારની યોજના છે બિલ્ડિંગ ફાર્મ બનાવવાની, અપગ્રેડેશન કરવાની, એને મદદ કરવાની, દેશને આની જરૂર છે. અહીંયા અમદાવાદની અંદર 250 રૂપિયા લીટર દૂધ ગાયનું વેચાય છે અમદાવાદની અંદર. અહીંયા હું જ્યાંથી ભાષણ કરું ત્યાંથી વેહિકલ ગોપાલ સુતરિયા 250 રૂપિયા લીટર છે, 4000 રૂપિયા કિલો ઘી. અને એ 4000 રૂપિયા તમે રોકડા આપો, તમને ઘી નો આપે, ટોકન આપે. આ માર્કેટ છે. મારે આજે અહીંયા મીડિયાની સામે કેવું છે, મને મહિનાથી પહેલા ખબર પડી કે ગીર ગાયનું ઇન્ટરનેશનલ એસોસિએશન છે. મને મહિનાથી પહેલા ખબર પડી. હું અહીંયા કૃષિ મંત્રી અહીંયા રહી શક્યો છું, ન્યાય રહ્યો, ત્યાં સુધી મને વાવડ નહોતા. હું બ્રાઝિલ જીએ એવો તો તોય મને વાવડ નહોતા. ઇન્ટરનેશનલ એસોસિએશન છે. 50 કરતા વધુ દેશોમાં કોઈ પ્રાણીનું એસોસિએશન હોય એવી આપણી ગીર ગાય છે. અને આશ્ચર્ય ને આઘાત ની વાત છે, એમાં તાળી પાડતા નહીં, કોઈ કહેતા નહીં, ભારત એનું સભ્ય નથી. હવે પાડવી પાડજો તાળી, સભ્ય બનાવી દેજો. આવતી ઇન્ટરનેશનલ મીટિંગ ભારત યજમાન બનીને અહીંયા બોલાવીશું. અને મેં એનું મને સમાચાર મળ્યા, મેં એને સીધું પૂછ્યું, લ્યા મેં કીધું આ ગાય અમારી પશુપાલકો તરીકે નવી પેઢી ને મારે આંકડો કેવો છે. 15 દિવસ પહેલા બ્રાઝિલ ની અંદર ઓનલાઈન ઓક્શન થઈ, ભારતીય મૂળની ઓંગોલ ગાય આંધ્રપ્રદેશ ની છે, એક ગાય 35 કરોડ રૂપિયા. ભાવનગર રાવલ પ્રદીપસિંહજી, એમણે ગાયોનું આ બ્રાઝિલ નું જે બધું છે ને અત્યારે, એના મૂળમાં એ પ્રદીપસિંહજી હતા, અત્યારે એમની ગેરાજરી છે.
એમની પાસે 120 જેટલા પશુઓ હતા, એમાં મોટી ઉંમરના ખરા અને વાછડાય ખરા, કુલ મળીને 120. આ 120 ગાયો નાની મોટી બધી ભેગી થઈ અને 14 કરોડની અંદર પોરબંદરના એક ખેડૂતે લીધી. પોરબંદરના એક ખેડૂત, એ ખેડૂત છે સત્તાવાર રીતે ખેડૂત. એટલે હવે આ ગાય અને ગાય સાથેનો વ્યવસાય એ સાદી સીધી વાત કરવાનો નથી, ખૂબ આગળ લઈ જઈ શકે એ પ્રકારના મુકામે ગયો છે. અહીંયા આપણું ગોંડલની પાસે પીપરિયા, રમેશ ક્યાં ગામ, પીપળિયા રૂપારેલિયા ગોંડલની બાજુમાં છે, ગોંડલથી 7-8 કિલોમીટર જ છે. એ સાહેબ ત્યાં સહકુટુંબ મજૂરી કરવા માટે આવેલું, મજૂરી કરવા માટે. ગામમાં ઘર નથી, સીમમાં ખેતર નથી, પોતાના પરિવાર સાથે મજૂરી કરવા એ ગામમાં એ માણસ ગયો. કોકે એને આ ગીર ગાયના રવાડે ચડાવ્યો, એને ગીર ગાય એક બે એને ઋષિના પૈસા લઈને ખેડૂતની અરે ભાગમાં રાખીને એમ કરીને ત્યાં એ દાડીયું કરતા કરતા બે ત્રણ ગાયો પાળે, એમાંથી વાછડીયું થઈને એમ ભરખું હેલ્યું. આજે એની પાસે 2 કર્મચારી 1-1 લાખના પગાર વાળા છે. રમેશ 2 કર્મચારી રાખે છે, એક તો કંપની સી ઓલો સેક્રેટરી ભણેલો, 1 લાખ રૂપિયાનો પગાર આપે છે. રમેશને અંગ્રેજીમાં સહી કરતા ત્યાં અમેરિકા જ નકરી વાત કર્યા રાખે છે. અને આખા દેશમાંથી, દુનિયાના દેશોમાંથી લોકો એની ગૌશાળામાં જોવા અને રોકાવા માટે આવે છે, અને એનો દર કલાકે ડોલરના ભાવે એની પાસેથી પૈસા વસૂલ કરે છે. દાડિયું કરતો માણસ સીએ ને દાડીએ રાખે છે. આ ગાયની કેપેસિટી છે અને એમાં આ સરકારની પોલિસીઓ છે અને મોદીજીના આશીર્વાદ છે. એવા સમયે આ પશુપાલક મિત્રો અહીંયા આવ્યા છે, એમને બધાને ધનતેરસની સાથે દિવાળીની, નવા વર્ષની શુભકામનાઓ પાઠવું છું. અને વૈજ્ઞાનિક પદ્ધતિથી પશુપાલન કરીને તમે તમારા કુટુંબને તો મજબૂત કરો, રાજ્યને પણ મજબૂત કરો અને રાષ્ટ્રના વિકાસના ભાગીદાર બનો. એ પ્રકારે પશુપાલન વ્યવસાય કરો. આમ બહુ તમે ખૂબ ખૂબ આભાર, ખૂબ જ તાળીઓથી સાહેબને વધાવી લઈએ. જાણે કે પશુપાલનનો એક ક્લાસ આખો લીધો હોય, આપણને પોતાને પશુપાલન સાહેબે શીખવાડ્યો એવો માહોલ ઉભો થયો છે. ખૂબ ખૂબ આભાર સાહેબ. હવે હવે આપણી વચ્ચે ઉપસ્થિત છે આપણા પ્રજાવત્સલ અને એક ઋજુ હૃદયના અને તેમ છતાં નિડર મક્કમ સાથે રાજ્યની વિકાસ યાત્રાને આગળ વધારી રહેલા માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબને વિનંતી કરું છું એમના ઉદ્બોધન માટે. ખૂબ ખૂબ આભાર. કેન્દ્ર સરકારના પશુપાલન અને ડેરી વિભાગ દ્વારા પુરસ્કૃત 127 મોબાઈલ વેટરનરી યુનિટના લોકાર્પણ અને શ્રેષ્ઠ પશુપાલક પુરસ્કાર વિતરણ સમારોહમાં આપણી સૌની સાથે મંચ ઉપર ઉપસ્થિત અમારા વડીલ મુરબ્બી અને કેન્દ્રીય મંત્રી શ્રી પરસોત્તમભાઈ રૂપાલાજી, મારા સાથી મંત્રી શ્રી રાઘવજીભાઈ પટેલ, અધિક મુખ્ય સચિવ શ્રી એ કે રાકેશ, કામદેવ યુનિવર્સિટીના કુલપતિ ડોક્ટર એન એચ કેલાવાલા, પશુપાલક નિયામક ડોક્ટર ફાલ્ગુનીબેન ઠાકર, એમઆરઆઈના શ્રી જશવંતભાઈ પ્રજાપતિ, ઉપસ્થિત સૌ કૃષિ વૈજ્ઞાનિક તજ્ઞશ્રીઓ, ઉપસ્થિત અધિકારીગણ, રાજ્યના અર્થતંત્રમાં સહભાગી બનતા રાજ્યના શ્રેષ્ઠ પશુપાલક ભાઈઓ બહેનો, પ્રેસ મીડિયાના મિત્રો, સૌને મારા નમસ્કાર. ફીકું લાગે પછી ખાંડ ખાધા પછી પછી હવે પછી બીજું સીધે સીધું મારું તો કેવું હોય, પાછું એકદમ સીધું કામકાજ હોય. રૂપાલાજીને તમે પહેલા
हमने कीधु ने कि भाई आप अर्थतंत्र जे प्रमाणे दुनिया की सामे चाली रू है तो एटले ज आपणे कॉन्फिडन्स थी कहीए छे ने कि भाई त्रीजा नंबर ऊपर ज्यारे त्रीजी वखत नरेन्द्र भाई बेसे एटले थई जशे। आजे धनतेरस एटले लक्ष्मी पूजा अर्चना ने आराधनानो पवित्र दिवस सुख समृद्धि शांति और सुखाकारी प्राप्ति माटे नो दिवस पशु बालको माटे तेमनु पशुधन ए जेमना माटे लक्ष्मी समृद्धि अने सुखाकारी। आजे धनतेरसना पवित्र दिवसे श्रेष्ठ पशुपालको गौरव सन्मान ए श्वानामा सुगंध जेवो आजनो आ अवसर छे। आपणा विश्व नेता अने देशना यशस्वी वडाप्रधान श्री नरेन्द्र भाई मोदीए कह्युं छे के भारतनी विकास परंपरामां पर्यावरण अने पशुधननुं आगवुं महत्व रह्युं छे। भारतीय परंपरामां आर्थिक क्षेत्रे पण प्रकृति अने पशुधननो खास विचार करवामां आवे छे। आ ज कारणे आदरणीय वडाप्रधान श्री प्राकृतिक कृषि पद्धति અને પશુપાલનને ખૂબ પ્રોત્સાહન આપ્યું છે અને પ્રકૃતિ સાથે પ્રગતિના સમન્વયની દિશા દર્શાવી છે। ખેતી અને પશુપાલન બંને એકબીજાના પૂરક વ્યવસાય અને ગ્રામીણ અર્થતંત્ર વિકાસમાં મહત્વના પરિબળો છે। વડાપ્રધાનશ્રીએ રાસાયણિક ખાતરથી મુક્ત સ્વાસ્થ્યવર્ધક ખેતી માટે બેક ટુ બેઝિકનો મંત્ર આપણને પ્રાકૃતિક ખેતી ગાય આધારિત ખેતીની પ્રેરણાથી આપી છે। આ ગાય આધારિત ખેતી પણ પશુપાલન પાલન વ્યવસાયને નવું બળ આપનારી બની છે। વડાપ્રધાનશ્રીની પ્રેરણાથી આપણે રાજ્યમાં પશુપાલન ક્ષેત્રે ઉત્તમ કામગીરી કરતા પશુપાલકોને સન્માન આપવાની પ્રણાલી શરૂ કરી છે। તે જ કડીમાં આજે શ્રેષ્ઠ પશુપાલક એવોર્ડ 2023-24 આપણે આજે આયોજન કર્યું છે અને આજે રાજ્યના 565 શ્રેષ્ઠ પશુપાલકોને કુલ રૂપિયા 46 લાખથી વધુના પુરસ્કાર મળી રહ્યા છે। આજે જેને જેને પુરસ્કાર મળ્યા છે એ બધાને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું। આપણી પાસે એક વિઝનરી લીડરશીપ છે કે ભાઈ આગળનું જોઈ શકે। હમણાં જ એક આપણો અનુભવ છે બધાનો કે એક નાનું ગામડું આપણું કચ્છનું ધોરડો 2006 આપણા વડાપ્રધાનશ્રીએ એના માટે કીધેલું કે અહીંયા દેશ અને દુનિયાના લોકો આ સફેદ રણ જોવા માટે આવશે ને હમણાં જ વર્લ્ડ ટુરિઝમ ઓર્ગેનાઇઝેશને ધોરડોને બેસ્ટ વિલેજ ફોર ટુરિઝમ ડિક્લેર કર્યું છે। અને આ G20માં એક કાર્યક્રમ ત્યાં હતો ધોરડો તો ત્યાં આગળ બધા જ આખી દુનિયાના લોકો ત્યાં હાજર હતા એ પણ સાબિત થયું। એટલે એક વિઝનરી લીડર છે આપણી પાસે તો એનો લાભ આપણને મળે છે। આજે આ પ્રાકૃતિક ખેતી પણ એક બધાને આપણને ખબર છે કે ભાઈ ખેતી પશુપાલન અહીંયાથી પશુપાલન માટે તો હવે કંઈ બોલવા જેવું રહ્યું નથી મારા માટે પણ કૃષિ માટે એટલું કહી શકાય કે આપણું જમીનનું સ્વાસ્થ્ય બગડતું જાય છે રાસાયણિક ખાતરોના કારણે। અને જો રાસાયણિક ખાતરો અને જમીનનું સ્વાસ્થ્ય બગડતું હોય તો આમાંથી આપણે બહાર કેવી રીતે નીકળવું, એના માટે થઈને માનનીય નરેન્દ્રભાઈએ આ પ્રાકૃતિક ખેતીની મુહિમ આખા દેશમાં ચલાવી છે અને આપણા ગુજરાતમાં આપણા રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજી ખૂબ આની અંદર રસ લઈ અને એક અભિયાન સ્વરૂપે ગુજરાતમાં અત્યારે આપણે આ પ્રાકૃતિક ખેતીનો અભિયાન ચલાવી રહ્યા છીએ। આપણે બધાએ ઘણી વખત જોતા હોઈએ અત્યારે જે પ્રમાણે પહેલા 60 વર્ષ 50 ની ઉપર જાય એટલે એમ થાય કે ભાઈ આપણે ક્યાંક ટેસ્ટ બેસ્ટ કરાવીશું, 50 ની ઉપર જાય પછી કરાવે તો કરાવે નહીતર 60 પછી ચાલે। આજે આખો દસકો બદલાઈ ગયો, 40 વર્ષ પછી તમારે બધા એમ થાય કે ભાઈ આ ભાઈ ટેસ્ટ બેસ્ટ કરાવજો, આપણે તો આખો દસકો ફરી
અને એની અંદર કેટલા બધા રોગો ડાયાબિટીસ કેન્સર બ્લડ પ્રેશર જાત જાતના રોગો અને હમણાં તો આપણે જોઈએ છીએ નાની ઉંમરે એટેક પણ કેટલા બધા આવ્યા તો આ બધામાંથી નીકળવું કેવી રીતે તો જે ભાઈ આ રાસાયણિક દવાઓના છંટકાવથી જે આના થાય છે એમાંથી મુક્તિ જો થશે તો ઘણું બધું આપણે એનીમેથી બહાર નીકળી શકાય આજની પેઢીને સુધારીશું ના આવતી પેઢીને પણ સુધારીશું એટલે આ વિઝનરી લીડરશીપ જ્યારે આપણી પાસે હોય તો આપણે પણ એની અંદર ખૂબ સારી મહેનત કરી રહ્યા છીએ કે ભાઈ જેટલું બને એટલું પ્રાકૃતિક ખેતી તરફ આપણે વળીએ અને આપણા મતલબ કે સેવ સોઇલ જગ્ગાબાબુ એની પર પાછળ એનો પ્રયત્ન કરી રહ્યા છે કે ભાઈ આપણે આપણી સેવ સોઇલ માટી કેવી રીતે બચાવવી તો માટીની અંદર જે કાર્બનનું પ્રમાણ છે એ ઘટતું જાય છે તો એની અંદર પણ એનું સોલ્યુશન જે છે સેવ સોઇલનું સોલ્યુશન પણ મને લાગે છે ત્યાં સુધી આ ગાય આધારિત ખેતી જ છે અને તો જ આ જમીનનું સ્વાસ્થ્ય સુધરે એવું છે પછી બીજું કંઈક નવું આવે ત્યાં સુધી પણ અત્યારે હાલ જે એક સોલ્યુશન દેખાય છે એ આ ગાય આધારિત ખેતી છે અને તો જ આ જમીનનું સ્વાસ્થ્ય સુધરે એવું છે તો એની પર આપણે સૌ વિચાર કરીને આગળ વધવું જોઈએ તમે પશુપાલનની સાથે સાથે ખેતી સાથે સંકળાયેલા છો એટલે ખાસ આ વાત મારે અત્યારે કરી છે આજે 25 નવા મોબાઈલ વેટરનરી યુનિટ એટલે કે ફરતા પશુ દવાખાનાને આજે શરૂ કર્યા છે આજે સાથે સાથે 20 ધનિષ્ઠ પશુ સુધારણા કેન્દ્રો અને મૈત્રી કેન્દ્રોનું ઈ લોકાર્પણ પણ આજે કર્યું છે આજના અવસરે ગુજરાતમાં પશુપાલન ક્ષેત્રે આવેલી ક્રાંતિની સાક્ષી પૂરતો આપણો આ પ્રસંગ છે વડાપ્રધાનશ્રીની દિશા દર્શનમાં ગુજરાતને હર હંમેશ અગ્રેસર અને પ્રથમ રહેવાની પરંપરા આપણે વિકસાવી છે પશુ આરોગ્ય મેળો એનિમલ હેલ્થ કાર્ડ સોઇલ હેલ્થ કાર્ડ ખેલ મહાકુંભ જેવા અનેક આયામોમાં વડાપ્રધાનશ્રીએ રાષ્ટ્રીય સ્તરે દેશવ્યાપી બનાવ્યા છે આ પ્રથમ રહેવાની જે હરોળ છે એના થોડીક સિદ્ધિઓ ગુજરાતની આપણે જોઈએ તો રાષ્ટ્રીય ગોકુળ મિશન અંતર્ગત ગુજરાતના 3 પશુધન નિરીક્ષકોને બેસ્ટ એઆઈ ટેકનિશિયન માટેનો એવોર્ડ મળ્યો છે રાષ્ટ્રીય ગોકુળ મિશન હેઠળ ગુજરાત રાજ્યને બેસ્ટ પરફોર્મિંગ સ્ટેટનો એવોર્ડ મળ્યો છે ગુજરાત રાજ્યને દેશમાં બેસ્ટ એનિમલ હસ્બન્ડરી સ્ટેટનો પણ એવોર્ડ મળ્યો છે ગુજરાતને બેસ્ટ સ્ટેટ ઇન એનિમલ હસ્બન્ડરી ઇન્ફ્રાસ્ટ્રક્ચરનો પણ એવોર્ડ મળ્યો છે સાથે સાથે રાષ્ટ્રીય ગોકુળ મિશન અંતર્ગત ગુજરાતની 5 સંસ્થાઓને રાષ્ટ્રીય કામધેનુ પુરસ્કાર તથા 4 પશુપાલકોને રાષ્ટ્રીય ગોપાલ રત્ન પુરસ્કાર પણ મળ્યો છે એટલે ખૂબ સારું આપણે કામ કરી જ રહ્યા છીએ એમાં આપ સૌનો સાથ અને સહકાર મળી રહ્યો છે એટલે વડાપ્રધાનશ્રીએ આપણને સૌનો સાથ સૌનો વિકાસ સૌનો વિશ્વાસ અને સૌના પ્રયાસ કાર્ય મંત્રને સાર્થક કરવામાં ખેડૂતો અને પશુપાલકો હંમેશા સક્રિય રહ્યા છે દેશના આ અમૃતકાળમાં વડાપ્રધાનશ્રીએ જે આત્મનિર્ભર અને વિકસિત ભારતનો સંકલ્પ આપણને આપ્યો છે એ સંકલ્પને પશુપાલન ક્ષેત્રના સર્વાંગી વિકાસની સાથે સૌ સાથે મળી આત્મનિર્ભર અને વિકસિત ગુજરાતના નિર્માણથી વિકસિત ભારત બનાવીએ ફરી એકવાર એવોર્ડ મેળવનાર સૌ પશુપાલકોને અભિનંદન સૌને દિવાળી પર્વની શુભકામનાઓ પાઠવી વિનંતી છું ભારત માતા કી જય વંદે માતરમ જય જય ગરવી માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો એક વાત આપ સૌના ધ્યાને મૂકું કે મનુષ્યમાં રોગચાળો હોય તો કોઈ પણ રાજ્યના મુખ્યમંત્રી શ્રી હોય એમને ચિંતા હોય પણ આ એક જ મુખ્યમંત્રી શ્રી આપણને એવા મળ્યા છે કે જ્યારે રંપીનો રોગચાળો હતો ત્યારે સાહેબ અહીંયાથી છે કચ્છ ને જામનગર સુધી જે ઢોરવાડા હતા એની સાહેબે રૂબરૂ મુલાકાત લીધી છે એને વતી સૌ પશુપાલકો વતી આપણે સાહેબનો આભાર વ્યક્ત કરીએ છીએ અને હવે આ કાર્યક્રમના આભાર દર્શન માટે હું પશુપાલન નિયામક શ્રી ડોક્ટર ફાલ્ગુનીબેન ઠાકર મેડમને હું વિનંતી કરીશ પ્લીઝ સર આજના કાર્યક્રમના શ્રેષ્ઠ પશુપાલક પુરસ્કાર વિતરણ સમારોહ 2023 અને કેન્દ્ર પુરસ્કૃત યોજના હેઠળ અનેકવિધ યોજનાઓ છે સાહેબ એનએડીસીપી એનઈઆઈપી આપણા મૈત્રીને તાલીમ આપવાની અને એના એક ભાગરૂપે આરજીએમ છે એનએલએમ છે સાહેબ તો
એવી જ એક યોજના મોબાઈલ વેટનરી યુનિટ એના લોન્ચિંગ એ કાર્યક્રમ પ્રસંગે ઉપસ્થિત અને પ્રમુખ સ્થાન બિરદાવતા આપણા રાજ્યના આપણા સૌના લોકલાડીલા મૃદુ સ્વભાવના ખૂબ જ સરળ વ્યક્તિત્વ છે એવા આપણા માનનીય આદરણીય માનનીય મુખ્યમંત્રીશ્રી સાહેબ આજના ધનતેરસના વ્યસ્ત દિવસમાં પણ એમના વ્યસ્ત શેડ્યુલમાંથી આપણને સમય આપી અને સારા એવા સમય પાડ્યો છે અને ખૂબ સારું આપણને પ્રેરક બળ પૂરું પાડ્યું છે એ માટે સાહેબનું હૃદયપૂર્વક અંતઃકરણપૂર્વક આભાર માનું છું. આપણા પનોતા પુત્ર અને કેન્દ્રીય કેબિનેટ મંત્રી શ્રી માનનીય પુરુષોત્તમભાઈ રૂપાલા સાહેબ કે જેઓ સતત રાજ્ય સરકાર રાજ્યના હિતમાં પેલું કે ને જમણો હાથ મોં ભણી વળે એવી રીતે સાહેબ હંમેશા આપણને સાથે રહે છે. આપણા રાજ્યને કોઈ પણ યોજના હોય એમાં એક સ્પેશિયલ એટેન્શન આપે છે કઈ રીતે યોજના કાર્યાન્વિત થઈ શકે અને કઈ રીતે રાજ્યના અને દેશભરના તમામ પશુપાલકોને ફાયદો થાય એવો તમામ એમનો અભિગમ છે. આજે સાહેબે ખૂબ જ આપણને મોટિવેશનલ સ્પીચ આપી છે, એક સૂચક વક્તવ્ય પણ પૂરું પાડ્યું છે અને સાહેબે છેક તેલંગાણાથી અત્રે આપણા કાર્યક્રમમાં ઉપસ્થિત રહી આપણને સૌને માર્ગદર્શન પૂરું પાડ્યું છે એ માટે સાહેબનો પણ અંતઃકરણપૂર્વક આભાર માનું છું. આપણા પશુપાલન ખાતાના મોભી એવા રાજ્યના કેબિનેટ મંત્રી શ્રી પરમ આદરણીય માનનીય રાઘવજીભાઈ પટેલ સાહેબ કે જેમણે હંમેશા આમ જેને કહેવાય ને કે ખેડૂતના નેતા પશુપાલકના નેતા માછીમારોની ચિંતા કરવા માટે સતત પ્રયત્નશીલ અને અમારા માટે એક ખૂબ જ માર્ગદર્શક છે, સતત માર્ગદર્શન પૂરું પાડે છે, એક પ્રેરક બળ છે સાહેબ આપણા માટે અને એ આજે કુટુંબના મોભી તરીકે અત્રે ઉપસ્થિત રહ્યા છે. આજની ધનતેરસના પવિત્ર દિવસે પણ સાહેબ પણ છેક જામનગરથી અત્રે પધાર્યા છે, આપણને સારો એવો સમય આપ્યો છે તો સાહેબનો પણ હૃદયપૂર્વક આભાર માનું છું. આપણા રાજ્યના કૃષિ વિભાગના અધિક મુખ્ય સચિવ શ્રી એસીએસ સર માનનીય ખૂબ જ અનુભવી સાહેબ છે અને એમના અનુભવનો લાભ અમને મળે છે. સાહેબ પણ ખૂબ સારા અમને જ્ઞાન પૂરું પાડે છે, માર્ગદર્શન આપે છે અને કોઈ પણ કામગીરી કઈ રીતે સરળતાથી થઈ શકે એ માટે સાહેબ અને એમનો વિભાગ જે પશુપાલન પ્રભાગ છે જેના અધિકારીઓ પણ અત્યારે નાયબ સચિવ અને એસઓ પણ ઉપસ્થિત છે એમનો હૃદયપૂર્વક આભાર માનું છું. સાહેબ કૃષિ યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર ડૉક્ટર એન એચ કેલાવાલા અત્રે ઉપસ્થિત રહ્યા એમનો આભાર માનું છું અને કૃષિ યુનિવર્સિટીના તમામ અધિકારીઓનો પણ આભાર માનું છું. જેવી કે એમઆરઆઈના જે સીઈઓ છે એ પણ અત્રે ઉપસ્થિત છે, એમનો આભાર માનું છું. ખાસ કરીને આજે જેમના લીધે કાર્યક્રમ આયોજિત કર્યો છે એવા પશુપાલક ભાઈઓનો અને બહેનોનો, ઇવન બહેનો ધનતેરસના દિવસે પણ અત્રે ઉપસ્થિત છે તો ખાસ એમને અભિનંદન સાથે એમનો આભાર વ્યક્ત કરું છું. મીડિયાના મિત્રો તમામનો આભાર માનું છું, પશુપાલન ખાતાના તમામ અધિકારી, તમામ કર્મચારી અને નેશનલ ફોરેન્સિક યુનિવર્સિટીના આયોજકોનો જેણે આપણને આટલું સરસ હોલ પૂરો પાડ્યો છે તમામનો આભાર માનું છું. ખાસ કરીને પશુપાલક ભાઈઓને દીપાવલીની શુભેચ્છાઓ પાઠવું છું. જય જય ગરવી ગુજરાત, જય પશુપાલન. થેન્ક યુ. ખૂબ ખૂબ આભાર મહાનુભાવોને બહાર સ્ટેજ ઉપરથી ફ્લેગ ઓફ કરવા માટે વિનંતી. પશુપાલક મિત્રો આપણે અહીંયા બેઠેલા રહીશું. આપણે કાર્યક્રમ ચાલુ છે, મહાનુભાવ આવે એટલે જિલ્લા કક્ષાના જે પ્રથમ જે છે પુરસ્કાર વિજેતા એને આપણે ઇનામ આપવાના છીએ.
દીક્ષિત નજીક આવશે હટી જઈશું અમે નીકળી જઈશું પાછો છો કેમેરામેન રાહુલ